रामचंद्र भगवान की जय। श्री सोमनाथ महाराज की जय। श्री स्वामी नारायण भगवान की जय। आद्य शक्ति श्री कुलदेवी मात की जय। सद्गुरु भगवान की जय। संत श्री कलिमले हरि बापूनी जय। पितृनारायण भगवान की जय। श्री सुरापुरा देव की जय। आय श्री नागबाय मात की जय। सत्य सनातन धर्मनि जय। सर्वे पितृनो उधार कर जो वाला विश्व विहार। Thank you.
सर्वशक्तिमान वाणी स्वरूप वाङ्मय स्वरूप शब्दमय देह एवा ग्रंथराज श्रीमद् भागवत जी ने ब्रह्म बहता ब्राह्मणों उपस्थित पूज्य चरण संतगण तेमज मां सरस्वती साथे जोड़ायेला छे वा संगीत तज्ञों स्वर्गस्थ श्री पूनबाई बेनना स्मरणार्थ એમના મોક્ષાર્થે આ કથાના નિમિત્ત માત્ર યજમાન પરિવાર નારણભાઈ કરણાભાઈ દયાતર મોહિતશ્રી મોહિતસિંહ નારણભાઈ દયાતર તેમજ સમસ્ત પરિવાર પાવન ચેતનાઓને પરમ પવિત્ર ચેતનાઓને પ્રણામ તેમજ આટલા વ્યસ્ત જીવનમાં પોતાનો કિંમતી સમય કાઢી અને કથા સાંભળવા માટે બિરાજમાન આપ ભાગ્યવાન શ્રોતાઓને વંદન સૌને જય શ્રી કૃષ્ણ હરિ ઓમ જય માતાજી સદા સેવ્યા શ્રીમદ ભાગવતી કથા યસ્યા શ્રવણ માત્રેણ હરિશ્ચિત્તમ સમાશ્રયે ભાગવતકાર કહે છે ભગવાનની કથા હરિ અંત હરિ કથા અનંતા ભગવાન અનંત છે એમ ભગવાનના ગુણાનુવાદ પણ અનંત છે થાય કથા કરતા કરતા જે કાંઈ હરિનું ચિંતન થાય કલિયુગ કેવલ નામ આધારા એ નામ એનું ફળ એ વિશેષ બતાવ્યું છે ભગવાનની કથા સાંભળતા સાંભળતા ફળ મળતું હોય તો રામ નામ બોલવાનું પણ ફળ મળે ભાવ અભાવ અનખ આલસહુ નામ જપત મંગલ દિશી દસહુ ભાવથી ભજો રીજથી ભજો ખીજથી ભજો આળસથી ભજો પ્રમાદથી કોઈ પણ રીતે ભગવાનનું નામ ભજો ભગવાન કહે છે નામ જપત મંગલ દિશી દસહુ કોઈ પણ રીતે મારું નામ જપે ભગવાન કહે એનું દસેય દિશાઓની અંદર હું હંમેશા મંગલ કરું છું પ્રહલાદજીએ પણ નામનો આશ્રય લીધો હતો અને એટલા માટે જ એક સ્તંભને પોતાનો પિતા બનાવ્યો થાંભલામાં ભગવાન નહોતા ખરેખર સ્તંભમાંથી પ્રગટ થયા એ વાત બરોબર પણ ખરેખર સ્તંભમાં ભગવાન નહોતા ભગવાન એ ભક્ત પ્રહલાદના ભાવમાં હતા જ્યાં જ્યાં માણસનો ભાવ બળે ત્યાં ભગવાનને પ્રગટ થવું પડે કારણ કે ભાવો હિ વિદ્યતે દેવો તસ્માદ ભાવો હિ કારણમ જ્યાં માણસનો ભાવ જાગે ત્યાં ભગવાન પ્રગટ થાય સ્તંભને પોતાનો પિતા બનાવી ભગવાન પ્રગટ થયા પ્રગટ થતાની સાથે જ હિરણ્યકશિપુની સાથે ભયંકર યુદ્ધ કરે પગથી પગની હાથથી હાથની આટી લગાવી એવું ભયંકર યુદ્ધ કર્યું અને એ સમયે હાથમાં શસ્ત્ર હતું એનો ઘા કરે સીધા જ ગોદમાં બેસાડી ભગવાન પૂછે છે બોલ અત્યારે દિવસ છે કે રાત હિરણ્યકશિપુ કહે ના તો દિવસ છે ના તો રાત છે અત્યારે સંધ્યાનો સમય છે
कहे से बोल तू घर में छो के घर नी बार, कहे न तो घर में छू न तो घर नी बार छू उमरा वच्चे छू, बोल तू आकाश में छो के पाताड़ में, कहे ना तो आकाश में छू ना तो पाताड़ में छू तमारा खोड़ा में छू, बोल अत्यारे बारे बार मास में थी एकोई मास छे, कहे ना अत्यारे परसोत्तम मास छे, ए बार मास नी बार नो मास ए पुरुषोत्तम मास छे, कहे बोल हूँ ब्रह्मा नी सृष्टि थी सर्जन थयेलो छू, कीधु ना ब्रह्मा नी सृष्टि थी तमे सर्जन थयेला नथी, तमे तो ब्रह्मा ने सर्जन करना नारायण छो, कहे बोल मारी पासे अस्त्र छे के शस्त्र छे, कीधु नथी अस्त्र के नथी शस्त्र, ए तो तमारा हाथ ना नख छे, कहे लीला छे के सूका, कीधु लीलाई नथी ने सूकाई नथी, कारण के नख ने कापिए तो लोही नथी निकळतुं, एटले सूका पण न कहेवाय अने वधे छे एटले लीला पण, कहे न तो सूका छे के न तो लीला कही शकाय। અને એ સમયે ફરી છેલ્લો પ્રશ્ન કર્યો, બોલ હવે તારે છે કાંઈ કહેવાનું? હિરણ્યકશિપુ કહે, નથી અહીંયા રહેવાનું તો હવે હું હોય કહેવાનું, તમારું જે કાંઈ કામ હોય કરો ને। એ સમયે ભક્તનો અપરાધ સહન ન કરવાથી ભગવાન એનો ઉદ્ધાર કરે છે, ભક્ત પ્રહલાદની ભગવાન રક્ષા કરે છે। પ્રહરણો, ગાંધર્વો, કિન્નરો, એનાથી આપ શાંત ન થાવ, હું નાનો એવો 5 વર્ષનું બાળક હે નાથ, अपने केवी रीतना शांत करी सकूं? प्रहलाद जी स्तुति करता कहे, ब्रह्मादयः सुरगणो मुनयो थ सिद्धा सत्वैकता नमतयो वच संप्रवाहे नाराधितुं पुरुगणे रदुना पितृ किं तोष्टुमर्हति समे हरिरुग्रजात। ब्रह्मादयः हे नाथ, ब्रह्माजी तमारी स्तुति करे, सुरगणों एटले देवताओं तमारी स्तुति करे, मुनयोथ सिद्धा मुनिओ तमारी स्तुति करे, सिद्धा एटले सिद्धो तमारी स्तुति करे, सत्वैकतान मतयो वच सांप्रवाहे पोताना गुणान तमारा गुणानुवाद गाई गाई ने थाकी जाय छता आप प्रसन्न न थाव तो किम तोष्टु मर हती, हूँ नानू एवं 5 वर्षनु बाड़क आपने केवी रीतना प्रसन्न करी शकू, माटे आप शांत थाव। स्तुति कोई पण भाषा में कोई पण रीते थई सके। एक नानू 5 वर्षनू बाड़क दररोज भगवानना मंदिरे जाए, दररोज भगवाननी सामे बे हाथ जोड़ी कालावाला करीने त्यांथी निकली जाए। पुजारीने एक समय जिज्ञासा थई कि आ 5 वर्षनू नानू बाड़क आने शू स्तुति आवड़े, आने शू मंत्र आवड़े, आने शू श्लोक आवड़े। एक समय पुजारीने जिज्ञासा थई एटले पूछ्यू कि बेटा तू दररोज अहीं मंदिरे आवे छो, बे हाथ जोड़ी भगवाननी सामे कालावाला करे, तू भगवानने शू प्रार्थना करे छो, बेटा शू स्तुति करे छो, क्यों मंत्र बोले छो? कहे छे, दादा मने मंत्र के मने श्लोक के तो काई नथी आवडतू, पण दररोज भगवान आवी हाथ जोड़ी अने हूँ स्कूल में भणु छू, मारा शिक्षके मने कलम खड़ियो भणाव्यो, दररोज भगवान नी सामे आवी अने कलम खड़ियो गाई दऊ, भगवान ने जे स्तुति बनावी हशे ने कलम खड़िया माथी बनावी लेशे। કેવાનો અર્થ કે કોઈ પણ ભાષામાં ભગવાનની સ્તુતિ, હા સંસ્કૃત શ્લોક આવડતા હોય તો એની જગ્યાએ સારી વાત છે, પણ કદાચ ન આવડતા હોય તો તમે એવો માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુશ્ચ સખા ત્વમેવ ઉત્તમ સ્તુતિ બતાવી। કેવાનો અર્થ કે કોઈ પણ રીતે પરમાત્માની સ્તુતિ કરી શકાય। ભક્ત પ્રહલાદની રક્ષા કરવા માટે થઈ એણે પિતાનો પડકાર કરેલો। આમ તો નિયમ છે કે આજ્ઞામ ગુરુનામ અવિચારણીયામ, માતા પિતાની ગુરુની વડીલોની સંતોની આજ્ઞાનું પાલન વગર વિચારે કરવું જોઈએ, પણ શરત ઈ છે કે પિતામાંથી પિતૃત્વ બોલતું હોય, માતામાંથી માતૃત્વ બોલતું હોય, ગુરુમાંથી ગુરુત્વ બોલતું હોય તો ઈ આજ્ઞાનું પાલન કરવું જોઈએ। પણ જો માતા પિતા કે ગુરુ આપણને ભગવાનથી દૂર કરતા હોય તો પછી એનો ત્યાગ કરી દેવો જોઈએ। બલિરાજાએ પોતાના ગુરુનો ત્યાગ કર્યો, ભરતે પોતાની માં જનેતાનો ત્યાગ કર્યો, સુકામ કે એને પ્રભુ ભજનની અંદર વિક્ષેપ કરતા હતા। બલિરાજા જ્યારે દાન આપતા હતા એ સમયે ગુરુ રોકે છે અને ત્યારે એ બલિરાજા એના ગુરુનો ત્યાગ કરે છે। હરિભજન માટે જે કોઈ આપણને બાધારૂપ બનતું હોય, શાસ્ત્રકારો કહે છે એનો ત્યાગ કરવામાં ક્યારેય માણસને પાપ નથી લાગતું। ભગવાનનું ભજન કરવા માટે થઈ અને હિરણ્યકશિપુ બાળકને રોકે એટલા માટે થઈ અને ભક્ત પ્રહલાદ એ પિતાનો ત્યાગ કરે છે, એટલા માટે કહે છે નારાયણનું નામ જ લેતા, નારાયણનું નામ જ લેતા વારે તેને ત્યજીએ રે ના।
नारायण नु नाम ज लेता नारायण नु नाम ज लेता वादे ने तुझिए रे नारायण नु नाम ज वृंदावन मा भणे नरसैयो
माधव साथे माणी रे नारायण नु व्रज वनिता विठल ने काजे सर्व त्यजी ने आवी रे भगवान माटे थई गोपीओ पोताना जगदीश जगतपति ने मेळवा माटे थई अने पोताना पति नो त्याग करे छे। व्रजवनिता विठल ने काजे सर्व त्यजी आवी रे तो कहेवानो अर्थ के आज्ञाम गुरुनाम अविचारणीयाम पालन करवू जोईए पण एमाथी पितृत्व बोलतू होय माथामाथी मातामाथी मातृत्व बोलतू होय तो एनु पालन करवू जोईए। आ बाजु प्रहलाद जी नी स्तुति थी भगवान प्रसन्न थया। भगवान कहे छे मागो भक्तराज तमारी शुं इच्छा छे अने ए समये स्तुति थी प्रसन्न थयेला भगवान जारे वरदान मांगवानु कहे प्रहलाद जी कहे छे हे प्रभु आप मारा ऊपर प्रसन्न होय मारा ऊपर राजी होय तो एटलू वरदान तमारी पासे मागू के मारा अंतःकरण नी प्रदेश नी भूमि मां कोई पण आशा रूपी बीज होय कोई पण मने आशा के अपेक्षा होय ने तो एने तमे आज थी ज निर्मूल करी नाखो। मारा जीवन मां हवे कोई मने आशा न रहेवी जोईए मने कोई अपेक्षा न रहेवी जोईए मारू आशा ने तृष्णा वगर नु जीवन करी नाखो। आ भक्त कोटी नो आत्मा कहेवाय भगवान नी पासे केवी दिव्य मांगणी करी भगवान नी पासे मांगिए ने तो हमेशा सारू मांगिए क्यारे लौकिक सुखो भगवान नी पासे कोई दिवस न मांगवा जोईए नहींतर पेला जेवू थाय के भाईए भगवान हनुमान महादेव ने प्रसन्न कर्या भोळानाथ नी भक्ति करी एटले प्रसन्न थया भोळानाथ कीधुं मांगो मांगो भक्तराज शुं जोईए चपटी भभूत में है खजाना कुबेर का भगवान तमारी पासे तो चपटी भभूत में कुबेर नो खजानो आवी जाए शू मागू कीधु तमारी जे इच्छा होय मागू। हवे कलियुग नो भक्त हतो एने कीधु के भाई मागू पण मने मळशे तो खरा ने कीधु हूँ साक्षात भगवान मारू थोड़ी वचन तूटे पण पछी भगवान ने कीधु के हवे हूँ तने एक शरत आपू तू जे मागीश नहीं तारा पाड़ो ही डबल थाय। बोलो के तप करी करी हूँ मरी गयो ने हूँ मागू ही पाड़ो ही डबल थाय आ धंधो आपणे नथी करवो। ओलाय मनोमन विचार कर्यो के जो बंगलो एक मागीस तो बाजूवाड़ा ने बे थाहे गाड़ी एक मागी तो बाजूवाड़ा ने बे गाड़ी थाहे एटले ओलाय धीमे थी भोळानाथ ना कान में जईने कीधु के हे भगवान मारी एक आंख फोड़ी नाखो एटले बाजूवाड़ा ने बे फूटे। अहींया उत्तम मांगणी करी छे कीधु तमारी जे इच्छा होय कीधु मारा अंतःकरण में मारा हृदय नी अंदर एक पण हवे मने आशा तृष्णा के अपेक्षा न रहेवी जोईए मारी आशा ने तमे निर्मूल करी नाखो। कवि रसखान मुस्लिम थई गया ज्ञातीए पण एणे भगवान श्री कृष्णनी एवी भक्ति करी वृंदावनमां अने भगवान ए मुस्लिम रसखान उपर प्रसन्न थया त्यारे कहे छे रसखान जी मागो तमारे शुं जोईए। श्रीनाथजी बाबा ज्यारे एने मागवानुं कहे त्यारे ए समये एने मायगू छे मानुष हो तो वही रसखान बसो व्रज गोकुल गांव के ग्वारन। हे बाबा बीजो जन्म मने आपो होय ने तो व्रज भीनो तमे मने मनुष्य बनावजो व्रज नो गोवाड़ियो बनावजो जेथी करीने आखी जिंदगी आखू जीवन हूँ तमारी। श्रीनाथजी बाबा कहे छे रसखान तमने पशु बनावु तो पूर्व हवे पछीना जन्म चरो नित नंद की धेनु मजारन जो मने पशु बनावो ने तो नंद बाबा ना घर नी गाय बनावजो जेथी करीने मारू दूध तो तमे आरोगो एटली सेवा तो मने करवा मळे। वडी श्रीनाथजी बाबा कहे रसखानजी तमने पत्थर बनावू तो कहे छे पाहन हो तो वही गिरी को जो धैरो कर छग पुरंदर धारण जो पत्थर बनावो ने तो गिरिराजजी नी शिला बनावजो जेथी करीने तमे मने क्यारेक तमारा हस्त उपर धारण तो करशो। वडी श्रीनाथजी बाबा कहे जो तमने पक्षी बनावू तो कहे जो खग होऊ नित्य बसेरो करो कालिंदी फूल कदम की डारन जो मने पक्षी बनावो ने तो मने तमे व्रजनी कोयल बनावजो जेथी करीने कदम ना वृक्षना किनारे बैठा था राधे कृष्ण राधे कृष्ण राधे कृष्ण तमारा जप तो करी शकू। तम मांगणी करी छे भगवान नी पासे कोई दिवस तारी लौकिक सुखो न मांगवा पासे मागवू होय तो सत्संग मागवू कारण के बिनु सत्संग विवेक न होई राम कृपा बिनु सुलभ न सोई। रामचरितमानस मां तुलसीदास जी महाराज कहे छे के बिनु सत्संग विवेक न होई अने राम कृपा बिनु सुलभ न सोई।
भगवान ની કૃપા થાય ને ત્યારે આપણને લૌકિક સંપત્તિ તો આપણી મહેનત નું ફળ છે, પણ સત્સંગ સાંભળવા મળવો, કથા સાંભળવા મળવી એ ભગવાન ની કૃપા નું ફળ છે। આપણે ભગવાન ની માળા કરીને ભગવાન ને યાદ કરતા હોઈએ, આપણને એવો વિચાર આવે કે ભાઈ આપણે તો ભગવાન ને યાદ કરીએ છીએ, પણ ભગવાન આપણને યાદ કરે છે કે નહીં એ કેમ ખબર પડે? તો યાદ રાખજો, જ્યારે જ્યારે કથામાં જવાની ઈચ્છા થાય, જ્યારે જ્યારે સત્સંગમાં આવવાની ઈચ્છા થાય, જ્યારે જ્યારે સત્સંગ સાંભળવાની ઈચ્છા થાય, ત્યારે સમજી જવાનું છે। તો બિનુ સત્સંગ વિવેક ન હોય, અને રામ કૃપા કેટલી કૃપા, થોડી નહીં કહે અતિ કૃપા જાહી પર હોય, જેના ઉપર અતિ કૃપા થાય ને એ પછી ભક્તિના માર્ગ ઉપર ડગલા ભરી શકે। તો હિરણ્યકશિપુ એમનો ભગવાન ઉદ્ધાર કરે છે। પંજાબના મુલતાન શહેરમાં હિરણ્યકશિપુની રાજધાની છે, જ્યાં ભગવાન નૃસિંહ નારાયણ પ્રગટ થયા હતા। આજે પણ પંજાબના લોકો એ પોતાના નામની પાછળ સિંહ શબ્દ લગાડે, હર ભજન સિંહ। શું કામ કે ત્યાં ભગવાન નૃસિંહ નારાયણનું પ્રાગટ્ય થયું હતું। સુખદેવજી મહારાજ વર્ણન કરતા કહે છે, હે પરીક્ષિત, પ્રહલાદજીએ પોતાના પિતાનો અગ્નિ સંસ્કાર કરે છે, બ્રહ્માજીએ પ્રહલાદનો રાજ્યાભિષેક કર્યો, પ્રહલાદજી રાજા બને છે। ત્યાર પછી આગળની કથામાં ધર્મના 30 લક્ષણ બતાવ્યા, સત્યમ દયા તપઃ શૌચમ તિતિક્ષેક્ષા સમોદમ અહિંસા બ્રહ્મચર્ય ત્યાગ સ્વાધ્યાય અર્જવમ। કહે છે ધર્મના 30 લક્ષણ, એમાં પહેલામાં પહેલું ધર્મનું લક્ષણ બતાવ્યું સત્યમ, અર્થાત જીવનમાં સત્યનું આચરણ કરવું। ધર્મન દૂસર સત્ય સમાના આગમ નિગમ પુરાણ ખાન, સત્યથી મોટો આ જગતની જો કોઈ ધર્મ નથી। ધર્મનું બીજું બતાવ્યું દયા ભાવ, યા ધર્મ કા મૂલ હે પાપ મૂલ અભિમાન, તબ તક યા ન છાંડીએ અલગ ઘટ મે ભાવ રાખવો, એટલે ધર્મનું બીજું લક્ષણ આવ્યું છે દયા। ત્રીજું લક્ષણ બતાવ્યું છે પવિત્રતા, આચરણની પવિત્રતા, સત્યની પવિત્રતા, આંખની પવિત્રતા, એ ધર્મનું ત્રીજું લક્ષણ છે। પવિત્ર શરીરથી પવિત્ર રહેવું, જેમ ધ્યાન કરવાથી મન શુદ્ધ થાય, દાન કરવાથી ધન શુદ્ધ થાય, એમ સ્નાન કરવાથી તનની શુદ્ધિ થાય। માટે સવારે વહેલા ઉઠીને સ્નાન કરવું એ પવિત્રતા ધર્મનું ત્રીજું લક્ષણ છે। વક્તા દશ સહસ્ત્રેષુ દાતા ભવતિ વાનવા, કહે છે સુભાષિતકારો એમ કહે છે કે 1000 કામ છોડી અને પેલા માણસ સ્નાન કરવું જોઈએ। સ્નાન સબાહ્ય વ્યતરહ સૂચિ, આંતરિક અંદરની પવિત્રતા તો જોઈએ, પણ ઉપરની બાહ્ય એટલે બહારની પણ પવિત્રતા હોવી જોઈએ। માટે સવારે વહેલા ઉઠીને સ્નાન કરવું જોઈએ। ઘણાય તો નાવ ગયા ગોળી નાવાનું, કોણે ખાધી? પછી પાણી માથે મોઢું બહુ થઈ જાય, પછી પાણી છાંટી લે હાથ પગ ને મોઢું નાહ્યા કરતા દોઢું કાલો ભાગ। તો પવિત્રતા શરીરની પવિત્રતા હોવી જોઈએ, સહ્યાભ્યંતરહ સૂચિ। ચોથું લક્ષણ બતાવ્યું તપશ્ચર્યા, તપનો અર્થ થાય વાણી વર્તન અને વિચાર, આ ત્રણેય વસ્તુને શુદ્ધ રાખવા એ સાચું તપ છે। દુઃખને આ બંનેને સુખની અંદર છકવું નહીં, દુઃખમાં રડવું નહીં, આ તિતિક્ષાનો ભાવ છે, અર્થાત સહનશીલતા રાખવી, સહન કરવું। ત્યાર પછી છઠ્ઠું લક્ષણ બતાવ્યું અહિંસા, અર્થાત કોઈ જીવની હિંસા ન કરવી, કાયા અને વાણી દ્વારા કોઈનું હૃદય દુભાય એવા શબ્દ બોલીએ ને એ પણ એક પ્રકારની હિંસા છે। માણસને છરી મારી દે, મારી અને મારી નાખે, માત્ર એ જ હિંસા નથી, અભડાવું। અભય સ્વદેશી સ્વાદ ત્યાગ ને સર્વ ધર્મ સરખા ગણવા, એ 11 મહાવ્રત સમજી નમ્રપણે દ્રઢ આચરવા, અહિંસાનું પાલન કરવું, બ્રહ્મચર્ય અર્થાત પુરુષે નું ચિંતન ન કરવું અને સ્ત્રીએ પરપુરુષનું ચિંતન ન કરવું, એનું નામ છે બ્રહ્મચર્ય। ત્યાર પછી ત્યાગની ભાવના રાખવી, ઈશ્વરે જરૂરિયાત કરતા વધારે આપણને આપ્યું હોય ને તો જરૂરિયાત વાળા સુધી એ દ્રવ્ય પહોંચાડવું, એને ત્યાગની ભાવના કીધું, ત્યાગે સ્વાગે।
ત્યાર પછી કીધું સ્વાધ્યાય અર્થાત સદગ્રંથોને સાંભળવા, સદગ્રંથોનું વાંચન કરવું, સ્વનું અધ્યયન કરવું. કસ્ત્વમ કોહમ કુતા યાત કામે જનની કોમે તાત, આપણે કોણ છીએ, આપણે કઈ તરફ ગતિ કરવાની, એનું અધ્યયન કરવું. એટલા માટે કીધું કે સ્વાધ્યાય, સદગ્રંથોને વાંચ. સદગ્રંથોને વાંચ્યા પછી એમાંથી અર્થ સારા લેવા, નહીતર ઘણી વખત એવું થાય કે આપણે ગ્રંથો વાંચી નાખીએ પણ એમાંથી અર્થ ક્યારે નિરર્થક. ઇંગ્લિશમાં ભણેલી બે દીકરીઓ વાતો કરતી હતી, એટલે એકે સામેવાળી દીકરીને કીધું કે એલી તને ખબર છે તે રામાયણ વાંચી? કીધું હા હા આખે આખી વાંચ્યું. કે એમાંથી તને શું શીખવા મળ્યું? તો કે શીખવાનું તો ઠીક પણ આ સીતા કેવી અભણ કહેવાય. લે જોજો કે આ સીતા તો જો અભણ, એ કે રામને વનવાસ મળ્યો તો કે એ પાછળ પાછળ કે ચાલી ગઈ, કે હું હોય તો કે પપ્પાને વહી જાવી, કે આવા અર્થ કરે બોલો. તા ઓલી કે હું હોય ને તો કે હું તો વનમાં જ વહી જાઉં, હોય કે ત્રણ ત્રણ સાસુનું સાંભળવા કરતા જંગલમાં રહેવું સારું. શું આવા અર્થો માટે છે? પણ એમાંથી આપણે સંદેશ લેવાનો કે મહાસત્વ શાલિની સીતા, જેના પિતા એટલે જનક, વિચાર તો કરો જનક રાજા હતા અને એમના સસરા દશરથ એ પણ રાજા, અને જેમની સાથે લગ્ન થયા એ પણ સાક્ષાત ભગવાન, છતાંય મહાસત્વ શાલિની એ સીતા એના જીવનમાં દુઃખ આવ્યા ને એ દુઃખને સહન કર્યા. તો કહેવાનો અર્થ એ છે કે જગતની માં જનેતા એના જીવનમાં દુઃખ આવે ને હસતા હસતા સહન કરી લે, તો આપણે તો પામર મનુષ્ય છીએ, ક્યારેક બે પાંચ નાના એવા દુઃખ આવે ને તો એને સહન કરી લેવા, આવા અર્થો એમાંથી લેવાના છે. 14 વર્ષ સુધી એક પણ વાતનો વિરોધ ન કરતા સીતાજી એ ભગવાન શ્રી રામની સેવા કરે છે. સ્વાધ્યાય વાંચવા, ત્યાર પછી કહે અર્જવમ, પોતાના સ્વભાવને સરળ રાખવો, કારણ કે માણસ દુઃખી થતો હોય. સ્વભાવ અર્થાત પોતાના સ્વભાવને, મધમાખી ભલે ગમે એટલું મધ આપે, મધને હાથ પણ મધમાખીને કોઈ ન સાચવે. શું કામ? એનો સ્વભાવ ડંખ મારવાનો છે. એમાં આપણી પાસે ગમે એટલી સંપત્તિ હશે, માલ મિલકત પદ પ્રતિષ્ઠા બધું હશે, પણ જો સ્વભાવ કોકને ડંખ મારવાના હશે ને તો પછી સમાજ સ્વીકારશે નહીં. માટે સ્વભાવને કેન્દ્રમાં રાખીને જીવવું. સંતોષ, ઈશ્વરે જે વસ્તુ આપી હોય ને એમાં સંતોષ માનવું. સ્વીકારો કહે ત્રણ વસ્તુ એવી છે એમાં સંતોષ રાખવો, અને ત્રણ વસ્તુમાં ક્યારેય સંતોષ ન માનવું. સંતોષસ્ કર્તવ્ય સ્વદારે ભોજને ધને, ત્રિસુ ચૈવન કર્તવ્ય દાને તપસી પાઠને. કહે છે પહેલામાં પહેલું સંતોષસ ત્રિસુ કર્તવ્ય, ત્રણમાં સંતોષ રાખવો. સ્વદારે પતિ પ્રાપ્ત થયેલી પત્નીમાં સંતોષ માનવો, અને પત્નીને પ્રાપ્ત થયેલા પતિમાં સંતોષ માનવો, કારણ કે પૂર્વજન્મના લેણ દેણના હિસાબે જ એ પતિ પત્ની કહેવાય ને કે સાત ભવ સુધી તમે અમને મળો. શું કામ? કે એ પૂર્વના કર્મોના હિસાબે મળ્યા હોય. માટે સંતોષ સ્ત્રી શું કર્તવ્ય, સ્વદારે પ્રાપ્ત થયેલા પતિમાં અને પ્રાપ્ત થયેલી પત્નીમાં હંમેશા સંતોષ માનવો. સ્વદારે પછી ભોજને, આપણી થાળીમાં જે અનાજ પીરસાય, જે ભોજન આવે એ ભોજનમાં સંતોષ માનવો. સ્વદારે ભોજને ધને, પ્રાપ્ત થયેલું ધન આવકની જે કાંઈ કમાણી હોય ને એ કમાણીમાં હંમેશા સંતોષ માનવો, કારણ કે આપણા કર્મ અનુસાર આપણને ધન મળતું હોય. ત્રણ વસ્તુમાં સંતોષ રાખવો, એક તો પત્નીમાં અને પતિએ પત્નીમાં, પત્નીએ પતિમાં, પછી ભોજનમાં અને ધનમાં. ત્રણ વસ્તુમાં સંતોષ ન માનવો. દાને તપસી પાઠને, એક તો દાન દેવામાં ક્યારેય સંતોષ ન માનવો. જેટલું આપીએ સમજવાનું કે આ ઓછું જ છે. યાદ રાખજો, દાન લેવાવાળાને ગમે એટલું ઓછું મળે છતાં એમ માને કે મને તો ખૂબ મળ્યું, અને દાન દેનારો ગમે એટલું વધારે આપે છતાં એમ વિચારે મેં ઓછું આપ્યું, ત્યારે બંનેનું સફળ થઈ જાય. લેનારને ગમે એટલું ઓછું મળે છતાં એમ માનવાનું કે મને ખૂબ મળ્યું, અને દેવાવાળો ગમે એટલું વધારે આપે છતાં એમ માનવાનું મેં તો ઓછું આપ્યું, ત્યારે બંનેનું દેવું ને લેવું સફળ બની જાય. દાને પછી દાને તપસી, તપની અંદર ભગવાનના પૂજા પાઠ કરવામાં કોઈ દિવસ સંતોષ ન માનવો. એમ નહીં વિચારવાનું કાલો 10 માળા થઈ ગઈ તો હવે 11મી નહીં, 11મી કરવાનો વિચાર આવે તો 11મી માળા કરી દેવી, એમાં ક્યારે સંતોષ ન માનવો. દાને તપસી પાઠને, પાઠને એટલે વિદ્યાભ્યાસ, વિદ્યાર્થીએ ક્યારે ભણવામાં કોઈ દિવસ સંતોષ ન માનવો. માણસનું જીવન છે ને એ આજીવન વિદ્યાર્થી જ છે. જબ તક ન ઉઠે મેરી અર્થી, તબ તક રહું મેં વિદ્યાર્થી.
માણસે આજીવન તપ, વિદ્યાર્થીનું સાચું તપ એ જ છે કે એને સતત વિદ્યાનો અભ્યાસ કરવો, વિદ્યાને મેળવવી. કદાચ એની યુવા અવસ્થા હોય, કદાચ ત્યારે એ માળા નહીં કરે તો હાલશે, દીવો અગરબત્તી નહીં કરે તો ચાલશે, માત્ર ભગવાનને પ્રાર્થના કરી, સરસ્વતી માતાની વંદના કરી અને એને વિદ્યા અભ્યાસમાં જોડાઈ જવું જોઈએ. કારણ કે એની ઉંમર છે ને એ ભણવાની ઉંમર છે, વિદ્યાર્થી અવસ્થા છે. માટે છાત્રાણામ અધ્યયન મેવ તપ, વિદ્યાર્થીએ હંમેશા વિદ્યાનો અભ્યાસ કરવો જોઈએ. પણ ક્યારેક ક્યારેક વિદ્યાર્થી એવા હોય ને કે શિક્ષકના માથા ભાંગે. બોલો, બાળક રજા લઈને ઘરે આવતો રહ્યો ને, એટલે 15 દિનની રજા લઈને આવ્યો એટલે અચાનક દાદા ને દીકરો બે ફરવા માટે નીકળ્યા. હવે આ રજા લઈને ઘરે આવતો રહ્યો, દાદાએ કીધું કે તારા શિક્ષક સામેથી આવે, સંતાઈ જા, ખીજા હે, રજા લઈને આવ્યો ને 15 દિનની. એટલે વિદ્યાર્થીએ કીધું કે દાદા હું નહીં, તમે હંતાઈ જાવ. કે રજા તું લઈને આવ્યો ને હંતાવાનું મારે? એ કે મેં સાહેબને એમ કીધું કે મારા દાદા ગુજરી ગયા ને 15 દિનની રજા આપો. એ કે તમને જોઈ જાય ને તો શિક્ષકને એમ થાય કે આ હું ભૂત આવે, તમે હંતાઈ જાઓ, બાકી શિક્ષક વંડિયું ટપી જાય. ક્યારેક ક્યારેક વિદ્યાર્થી એવા થાય કે શિક્ષકના માથા ભાંગે. તો છાત્રાણામ અધ્યયન મેવ તપ, વિદ્યાર્થીનું સાચું તપ એ જ છે કે એને સતત વિદ્યાનો અભ્યાસ કરવો, વિદ્યાની ઉપાસના કરવી. કહે છે આત્મચિંતન, પોતાના આત્માનું ચિંતન કરવું, કૃષ્ણ કથાનું શ્રવણ કરવું, આવી રીતના ધર્મના 30 લક્ષણ બતાવ્યા. ત્યારબાદ બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શુદ્ર આ ચારે ચાર વર્ણના એના કર્મ બતાવ્યા. કહે છે બ્રાહ્મણ એટલે શિક્ષક, ક્ષત્રિય એટલે રક્ષક, વૈશ્ય એટલે પોષક અને શુદ્ર એટલે સેવક. ચારે ચારને પોતાના કર્મ સોંપ્યા. પણ આજ કલિયુગનું વાતાવરણ, બ્રાહ્મણ એ શિક્ષક મટી અને ભિક્ષુકની ભાવના વાળો થયો, ક્ષત્રિય એ રક્ષક મટી અને ભક્ષકની ભાવના વાળો થયો, વૈશ્ય એ પોષક મટી અને શોષણ કરવાની ભાવના વાળો થયો, અને શુદ્ર એ સેવક મટી અને સ્વામી થવાની ભાવના વાળો બન્યો. ચારે ચાર વર્ણ એ પોતાનો ધર્મ ચૂકી ગયા છે. આવી રીતના ચાર આશ્રમોના ધર્મ બતાવ્યા. ત્યાર પછી સપ્તમ સ્કંદને વેદ વ્યાસી મહારાજ ધર્મના લક્ષણો કહી અહીંયા વિરામ આપે. એ ક્રમનો નિર્વાહ કરી અષ્ટમ સ્કંદની અંદર મંગલ પ્રવેશ કરીએ. ઇતિ શ્રીમદભાગવતે મહાપુરાણે વૈયાસિક્યામ અષ્ટાદશ સહસ્રયામ પારમહંસ્યામ સંહિતાયામ સપ્તમ સ્કંદ શ્રી રાધા કૃષ્ણ ચરણ કમલાર્પણમસ્તુ. શ્રી ભાગવત ભગવાન કી જય. અષ્ટમ સ્કંદની અંદર પ્રવેશ કરાવતા ભાગવતકાર કહે છે આઠમો સ્કંદ એ મનવંતર લીલા છે. આ સ્કંદની અંદર અવતાર ચરિત્રોની કથા બતાવી. કહે છે હે પરીક્ષિત, એક મનવંતરની એવી ઘટના છે કે ભગવાન એક સમયે ગજેન્દ્ર નામના હાથીને તારવા માટે થઈ અને ભગવાન એક અવતાર ધારણ કર્યો. પરીક્ષિત પ્રશ્ન કરે છે ગુરુદેવ, આ ગજેન્દ્ર હાથી એટલે પશુ છે, પશુને તારવા માટે થઈ અને ભગવાને અવતાર લીધો, એ કથા મને વિસ્તારથી કહો. સુખદેવજી કહે છે હે પરીક્ષિત સાંભળ, એક સમયે આસિદગી વરો રાજમ સ્ત્રીકુટાયિતિ વિસ્તૃત શિયોદેના વૃત શ્રીમાન યોજના યુતમિચ્છત. કહે છે હે પરીક્ષિત, ક્ષીર સમુદ્રની અંદર ત્રિકુટ નામે એક પર્વત છે, એમાં ત્રણ શિખર છે, એક લોઢાનો, એક સોનાનો અને એક રૂપાનો. આવી રીતના ત્રણ શિખર અને આ પર્વતની અંદર એક ગજેન્દ્ર નામનો હાથી રહે છે. ભાગવતકાર કહે છે ત્રિકુટ પર્વત એટલે બીજું કાંઈ નહીં, માણસનું શરીર. એની અંદર ત્રણ ગુણ છે, સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. સત્વગુણ જ્યારે માણસના જીવનમાં પ્રવૃત્ત થાય ત્યારે માણસ એ સત્કર્મ કરવા લાગે. રજોગુણ જ્યારે માણસના જીવનની અંદર પ્રવેશે ત્યારે એ માણસનો સ્વભાવ થોડો ક્રોધી બને. જ્યારે જીવનની અંદર રજોગુણ આવે ત્યારે માણસ એ ક્રોધ કરવા લાગે. પણ આમ આયુર્વેદનો નિયમ છે, પાંવ રખો ગરમ, પેટ રખો નરમ ઓર દિમાગ રખો ઠંડા, ફિર યદી વેદ આયે તો ઉસકો મારો ડંડા. જીવનમાં ક્યારે રજોગુણ ન આવવો જોઈએ. રજોગુણ આવશે ને તો જીવનમાં ક્રોધ આવશે. મગજને હંમેશા શાંત રાખવો. જો સત્કર્મ કરવું હોય તો સાત્વિક વિચારો હશે ને, સત્વગુણ જીવનમાં હશે ને તો માણસ સત્કર્મ કરી શકશે. માટે પાંવ રખો ગરમ, હંમેશા હાલતું ચાલતું રહેવું જોઈએ. નિયમ એવો છે કે 40 ઉંમર પછી જો 40 મિનિટ નહીં ચાલીશ તો પછી દુનિયામાં ક્યાંય નહીં ચાલીશ.
હંમેશા માણસે દરરોજ ભોજન કર્યા પછી 100 ડગલા ચાલવું જોઈએ. આ તો જમી લીધું, હરિયર કરી લીધું, ફૂલ પેટ એટલે તકલીફ થાય, પછી બેહવામાં ઉઠવામાં એવી થાય, બેહે ત્યારે આમ બે હાથ પડે ને ભફાંગ દઈને પડે હેઠા ઉભા કરવા ટાણે, હાલો તો જરાક હાથ લેજો બાપ લીયા, તે તો માન ઉભા થઈ હતી. આ આયુર્વેદ નો પાંવ રખો ગરમ, હાલતું ચાલતું રહેવું જોઈએ. પેટ રખો નરમ, પેટ હંમેશા નરમ, જેટલી ભૂખ લાગી હોય ને એના કરતા થોડુંક ઓછું ભોજન લેવું જોઈએ. દિમાગ રખો ઠંડા, મગજ હંમેશા શાંત રાખવો જોઈએ. જો સત્વગુણ જીવનમાં ઉતારવો હોય ને તો, પણ આજ પરિસ્થિતિ એ છે કે માણસને બધી જગ્યાએ ઓફિસમાં જાય તો ન્યાય એસી, ગાડીમાં બેસે તો એમાં એસી, ઘરમાં જાય તો ઘરે બેમાં એસી, બધી જગ્યાએ તમે જોવ તો ઠંડક ઠંડક ઠંડક, પણ મગજ બધાયના જોવ તો ગરમ ગરમ, બોલાયવા ન થાય અમુકને તો. તો દિમાગ રખો ઠંડા, ફિર યદિ વેદાયે તો ઉસકો મારો ડંડા, આટલું જીવનમાં ઉતરી જાય ને માણસ ક્યારે બીમાર જ ન પડે. તો સત્વગુણ જીવનમાં ઉતારવા માટેનું લક્ષણ, રજોગુણી વ્યક્તિ હંમેશા ક્રોધી હોય. ત્રીજો ગુણ બતાવ્યો તમોગુણ, તમોગુણી વ્યક્તિ હંમેશા ભોગી હોય, જેનું જીવન ભોગ વિલાસમાં જતું હોય ને સમજી જવાનું, એના હૃદયની અંદર એના શરીરમાં રજોગુણ તમોગુણ વધારે પ્રધાન છે. તો ભગવાન એ ત્રણ ગુણ એ પોતાના જીવનની અંદર દરેક વ્યક્તિને આપે તો માણસનું શરીર છે એ પણ એક પ્રકારનું ગજેન્દ્ર, અર્થાત આ દરેક જીવની કથા છે. ગજેન્દ્ર એટલે જીવ, દરેક જીવની અંદર ત્રિકોટ નામનો પર્વત, સત્વગુણ રજોગુણ અને તમોગુણ આ ત્રણ પ્રકારના ગુણ એ દરેક જીવની અંદર છે. આ ગજેન્દ્ર નામનો હાથી પોતાના પરિવાર સાથે આસક્ત બની અને એક સરોવરની અંદર સ્નાન કરવા માટે થઈને જાય છે. સરોવરમાં જ્યારે સ્નાન કરવા માટે જાય અને એ સમયે ઘટના એવી બને છે, એક ઝૂડકેતા મગર એ ગજેન્દ્રનો પગ પકડે છે. ગજેન્દ્રનું રૂપક એટલા માટે અહીંયા ભાગવતકારે રાખ્યું કારણ કે સૌથી બળવાન પ્રાણી કોઈ હોય ને તો એ હાથી છે. એનો સીધો અર્થ એ થાય કે ગમે એવો બળવાન વ્યક્તિ હશે, મગર કેતા કાળ, જ્યારે ગમે એવો બળવાન હશે પણ કાળ જ્યારે આવશે ને ત્યારે એ પોતાનું કામ કરશે. કાળ એ થપાટ મારવાનો છે. ગમે એવો બળવાન હશે, ધનવાન હશે, મોટા બંગલામાં રહેતો હશે, મોટી ગાડીઓમાં ફરતો હશે, પણ જ્યારે મગર કેતા કાળ જ્યારે નજીક આવશે ને ત્યારે એનો કોળિયો બુભુક્ષિત હકીમ ન કરો તે પાપ, એ કાળ એનો કોળિયો કરી જશે. પણ આ ગજેન્દ્ર એટલો બધો ઇન્દ્રિયોની અંદર એટલો આસક્ત બન્યો કે પરિવારની સાથે રહેવામાં એટલો આસક્ત બને છે, હાથણીઓની સાથે જલક્રીડાની અંદર ક્રીડાઓ કરે છે, આસક્ત બનેલો જીવ છે આ ગજેન્દ્ર. ઇન્દ્રિયોની અંદર જીવ જ્યારે આસક્ત બની જાય ને પછી એને ભગવાનની યાદ ન આવે. માણસ ઇન્દ્રિયોમાં આસક્ત એટલે એટલા બધા વ્યસનો જીવનમાં કરી દે, ચા ને બીડી ને તમાકુ ને સિગરેટ ને આ બધી ઇન્દ્રિયોને આપણે આ વ્યસનો આપી આપીને એવી ગજ જેવી હાથી જેવી બનાવી દીધી કે પછી અંત સમયે ભગવાનનું નામ યાદ ન આવે. ગજેન્દ્ર એટલે જીવ, માણસની ઇન્દ્રિયો, ઇન્દ્રિયોને વ્યસન આપીએ. જો ઘણા ટેવ હોય કે જ્યાં સુધી ચા ન પીવે ને ત્યાં સુધી એને ઘરનું કામ ન ઉકલે, જ્યાં સુધી બીડી ન પીવે ત્યાં સુધી એને ખેતરમાં એને એનું મગજ કામ ન કરે. શું કામ? કે એ ઇન્દ્રિયોને આપણી વ્યસનોની ટેવ પાડી પાડી અને હાથી જેવી મજબૂત કરી દીધી. ઘણાયને એવી આદત હોય કે એ ચાના પ્યાલા પીવે ને તો જ એને પછી શાંતિ થાય, ત્યાં સુધી એનું મગજ કામ ન કરે. એટલે ગામડા ગામની અંદર બધાએ વિચાર કર્યો હોય કે આપણા ગામ બધું કે અલગ અલગ છે, એ કરવું હોય કે શું કરવું હોય, એટલે આપણે માતાજીનું મંદિર બનાવીએ ને ગામ એક થઈને ભગવાનના દર્શન કરશે. માતાજીનું મંદિર બનાવ્યું, ત્રણ દિવસનો કાર્યક્રમ કર્યો, ધુમાડા બધું ગામ. પણ બને છે એવું કે કાર્ય પ્રતિષ્ઠા તો થઈ ગઈ પણ જે માતાજીના ભક્તો હતા ને એ મંદિરે આવે, બીજા કોઈ આવે નહીં. એટલે ગામના આગેવાનો મૂંઝાણા કે આપણે ગામને એક કરવા માટે થઈ અને આપણે આ મંદિર બનાવ્યું તો આની અંદર તો ખાલી માતાજીના ભક્તો આવે, બીજા તો કોઈ આવતા નથી. એટલે કીધું કે હવે શું કરવું, કીધું એક કામ કરો, માતાજીની મૂર્તિ ખસેડી નાખો, ઠાકોરજીની મૂર્તિ બેહાડો. વળી આખું ગામ પ્રાણ પ્રતિષ્ઠા કરી, ધુવાડા બધા આખું ગામ જમાડ્યું, આખે આખા ગામને આમંત્રણ આપ્યું. ગામ હશે શેરગઢની જેમ પોરહીલું,
હારો કરો પાછું કે ધુવાડા બન આખું ગામ જમાડ્યું ને વરી પ્રતિષ્ઠા કરી પણ બને છે એવું કે ઠાકોરજીને માનનારા હતા એ બધાય મંદિરે આવે બીજા કોઈ આવે નહીં કીધું હવે શું કીધું એક કામ કરો રામની મૂર્તિ બિહાળો તો વળી એની એ જ વાત આવી રામને માનનારા આવે બીજા કોઈ આવે નહીં ગામમાંથી એક વખત સંત નીકળ્યા એટલે ચોરે આગેવાનો બેઠા હતા મુંજાણા એટલે સંતે કીધું કેમ બધાય ઉપાધિમાં કઈ ચિંતામાં છો કીધું બાપજી વાત એવી છે ગામને એક કરવા માટે થઈ અને અમે આ પ્રયત્નો કર્યા આખું ગામ ત્રણ ત્રણ વખત ધુવાડા બંધ જમાડ્યું પણ ગામ એક નથી થતું આ ગામને એક કરવા માટે બધાય ભેગા થાય એવો કઈક માર્ગ બતાવો નહીં કે તો કે કામ કરો તમે મંદિર પાડી નાખો કીધું પછી તો કે ત્યાં ચાની હોટલ કરી નાખો બધાય પીવા આવશે રામના ભક્તો આવશે કૃષ્ણના ભક્તો આવશે અને માતાજી બધા કે ચા એક ભેગા પીએ આખું ગામ એક થાય ચા છે ને એ કળિયુગ ની દેવી છે અમારે તો એક ભૂદેવે ચા ની આરતી બનાવી છે હમણાં ચા નો ઇન્ટરવેલ પડશે ને એટલે બધા આ બાજુ બધા પી લે જો વળી બગડશે ક્યાંક વળી કેહો કે ગોર બાપા ના પાડીને ક્યાં પ્યાલા જય જય ચા માતા જય જય ચા માતા વર્ણી તું ચા રક્તને પીનારી માણસ એમ વિચારે કે ચા ને હું પીઉં છું પણ ખરેખર ચા ઈ નથી પીતો ચા એને પીતી હોય છે માણસ ને એમ થાય કે માવો હું ખાઉં છું બીડી હું પીઉં છું નહીં બીડી ઈ નથી પીતો બીડી માણસ ને પીવે છે ભોગા વજેવ ભોગતા માણસ ભોગો છે ને માણસ ને ભોગવી નાખે છે એક કપ પ્યાલી ચા એક બીડી એક માવો યાદ રાખજો માણસનું 8 મિનિટનું આયુષ્ય ઓછું કરે છે એક કપ તમે ચાની પ્યાલી પી જાવ ને એક માવો ખાઈ જાવ ને એક બીડી પી જાવ ને સમજી લેજો તમારા જીવનમાંથી 8 મિનિટનું આયુષ્ય આજનું વિજ્ઞાન કે છે માણસનું ઓછું કરી નાખે ઘણા બધા એવા એસિડ તત્વો એ ચાની ભૂકી જ્યારે ઉકળે ને એ ભૂકી નથી ઉકળતી અનેક બીમારીઓને જન્મ આપે છે ચા પીનારી વ્યક્તિની ક્યારે ઊંઘ બરોબર ન થાય એને હંમેશા બાથરૂમની સમસ્યા શું કામ કે એની અંદર એવા એસિડ તત્વો ભરેલા છે ડાયાબિટીસ જેવા રોગને માનો મારો હેતુ એ છે કે આ કોઈ વ્યસનો હોય ને તો એનાથી દૂર થવા પ્રયત્ન કરજો ડોક્ટર હેગ એમડી નું એમ કેવું છે કે આ જગતના જેટલા ઝેરીલા ખાદ્ય પદાર્થ છે ને કોઈ હોય ને તો ઈ ચા છે બહુ ધીમું ઝેર છે ઓ ચા માટે આને છોડવાનો પ્રયત્ન કરજો કથા સાંભળ્યા પછી છૂટે તો ઓછું કરવાનો તો પ્રયત્ન કરજો ભગવાન બહુ રાજી થાય અને તાકાત છે આગ બકરી એનું નામ જ છે કે વાઘ બકરી ચા વાઘે પીધા પછી બકરી જેવો થઈ જાય એટલે તેનું નામ વાઘ બકરી ચા રાખ્યું માટે વ્યસનોથી દૂર થવાનો પ્રયત્ન કરજો બને એટલું ઈસ્ટ ઇન્ડિયા કંપની આ ચા છે ને વિદેશી લોકોએ આપણા ભારતમાં ઘુસાડી દીધી છે આપણે ત્યાં આજે દુઃખ સાથે કેવું પડે કે મહેમાન ગતિ આજે ચા દ્વારા કરવામાં આવે ક્યારે એવું નથી સાંભળ્યું કે ભગવાન દ્વારકાધીશ એ વિદુરની ઝૂંપડીએ ગયા હોય તો વિદુરે આદુવાળી કડકડતી એ કડક ચા બનાવી એવું આપણે નથી સાંભળ્યું સબરીની ઝૂંપડીએ ગયા હોય સબરીએ આદુવાળી ચા બને એવું ક્યારે આપણે નથી સાંભળ્યું કઢિયેલા દૂધ કાજુ બદામ વાળા કેસર વાળા પિસ્તા વાળા દૂધ ભગવાનને ધૈર્યા આવું સાંભળ્યું આ અંગ્રેજોની ભેટ છે અંગ્રેજો તો જતા રહ્યા પણ એની ગુલામીમાંથી હજી ભારત દેશ મુક્ત નથી થયો હજી આપણે સંપૂર્ણ આઝાદ નથી થયા ખાલી શરીરથી આઝાદ થયા વિચારોથી તો હજી નહીં છીએ
भारत देश ना युवानोनी बुद्धि खोखली करवा माटे थई अने आ विदेशी लोको आवा बधा आक्रमणो करे नवी नवी गेमो काढे ई गेमो मां आखो दिवस ई युवानी मां रहीचो पैचो रिये अने मानस एनी बुद्धि खोखली करे छे। आजनो युवान एनी गाडी नी चावी क्यां पड़ी भूली जाय, एनु पाकेट क्यां पड्यु भूली जाय, शुं काम के आ प्यालाओ पीपी अने बुद्धि खोखली करी नाखी। देश नो युवा हीर एनु हरण करवा माटे देशनी युवा पेढीने नीचे पाडवा माटे थई अने आ विदेशो ईस्ट ઇન્ડિયા કંપની, જો કે હવે તો ભારતે કઈ ખરીદી લીધી, ચા માટે થઈ અને આ ભૂખી બંધ કરવા માટે તો કાશીની અંદર ઘણા બધા વીર ક્રાંતિકારીઓએ પોતાના દેહના બલિદાન આપ્યા છે। પણ એ સમયે જ્યારે એનો વિરોધ કર્યો ને ત્યારે અંગ્રેજો એને મારી નાખે છે, ત્યારે એ ક્રાંતિકારીઓએ આ ચા બંધ કરવા માટે થઈ અને ઘણા ભોગ દીધા છે, પોતાના દેહના બલિદાન આપ્યા। આપણે એમ કહીએ કે ભાઈ તો ગોરબાપા કીધા રાખે પી લ્યો ને કાલ મરી જાહું, ત્યારે એના આત્માને બહુ દુઃખ થતું હશે કે અમે જેના માટે થઈને જીવ દીધા અને એમ કે કાલ મરી જાહું ચા પી લ્યો ને। કહેવાનો હેતુ એ છે કે જે વ્યસનો છે એ વ્યસનોથી દૂર થવાનો પ્રયત્ન કરજો। આ ગજેન્દ્ર નામનો હાથી એટલો બધો ઇન્દ્રિયોની અંદર આસક્ત બન્યો અને એ સમયે સરોવરમાં સ્નાન કરવા જાય, ઇન્દ્રિયાસક્ત બનેલો જીવ હતો, ખબર નહીં કે એમાં ઝૂડ કેતા મગર રહે છે। જેવો જ એ પગ સરોવરમાં મૂકે એ સમયે પેલો ઝૂડ એનો પગ પકડે, જેવો જ પગ પકડો અનેક રીતે બચવાનો પ્રયત્ન કરે છે પણ છતાંય એનાથી છૂટી નથી શકતો। અને એ સમયે હાથીએ ભગવાનનો આશરો લીધો, વિચાર કર્યો કે હવે ભગવાન સિવાય મને આમાંથી કોઈ નહીં ચાવી શકે। અને એ સમયે ભગવાનને યાદ કરતા કહે છે, નીરપી બન હે તું ગયો સિંધુ કે કિનારે, નીરપી બન હે તું ગયો સિંધુ કે કિનારે, સિંધુ બીજ બચત ગ્રાસ ચરણ લઈ પછારે, સિંધુ બીજ બચત ગ્રાસ ચરણ લઈ પખારે, હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે, હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે, ચાર પ્રહર યુદ્ધ ભયો લઈ ગયો મજધારે, ચાર પ્રહર યુદ્ધ ભયો લઈ ગયો મજધારે, નાક કાન ડૂબન લાગે કૃષ્ણ કો પુકારે, નાક કાન ડૂબન લાગે કૃષ્ણ કો પુકારે। હાથીને એમ હતું કે હું મારા બળથી બચી જાય ત્યાં સુધી ભગવાન નથી આવ્યા, પણ નાક કાન ડૂબન લાગે કૃષ્ણ કો પુકારે, નાક ને કાન ડૂબવા માંડ્યા ને પછી હે હરિ બતાવો આમ પ્રાર્થના કરે છે। આ જીવ માત્રની કથા છે, નાક કાન ડૂબન લાગે અર્થાત આંખોમાંથી તેજ જતુરીએ કાને સંભળાતું બંધ થાય, જીભનો પછી લવો વળે નહીં, બોલી ન શકીએ ત્યારે સમજી લેવાનું કે હવે કૃષ્ણને પુકારવાનો સમય આવી ગયો છે। નાક કાન ડૂબન લાગે કૃષ્ણ કો પુકારે, આ પદ સાંભળતા આપણને એમ નથી થતું કે હવે આપણે મૃત્યુની નજીક છીએ, ક્યારે મરવાનું છે કેમ ખબર? જીવન છે એ પાણીના પરપોટા જેવું છે, ક્યારે માણસને તેડ આવી જાય ને ખબર નહીં પડે, માટે નાક કાન ડૂબન લાગે કૃષ્ણ કો ભગવાનને પુકારી લે। પણ આપણે જન્મતા વેત જ કહી દે બાળક કેમ રડે, ઊંવા ઊંવા તઈ કે છે, સંકેત આપે કે ઊંવા અને તું વાહ આવું તે થાય કરી લે છે, જન્મ થાય એટલે સીધા જ કહી દઈએ ને। પણ નાક કાન ડૂબન લાગે કૃષ્ણ કો પુકારે, ભગવાન કહે છે ગીતામાં કે પ્રાણી નામ મનુષ્યોસ્મિ, પ્રાણીઓમાં હું મનુષ્ય છું તો માણસ તરીકે જીવવું જોઈએ, મરણ આવવાનું છે એને કોઈ રોકી નહીં શકે। ક્યાં યુધિષ્ઠિર ભૂપતિ, ક્યાં વિક્રમ ભૂપાળ, કીર્તિ જગમાં રહી ગઈ સૌને લઈ ગયો કાળ, મરવાનું છે એ તો નિશ્ચિત છે, પંડિતે ચૈવ મૂર્ખે ચ બલવત્યપિ દુર્જને, ઈશ્વરે ચ દરિદ્રે ચ મૃત્યુ સર્વત્ર તુલ્યયા, મૃત્યુ બધા માટે સમાન છે, જાતસ્ય હિ ધ્રુવોર મૃત્યુ ધ્રુવમ જન્મ મૃતસ્ય ચ તસ્માદ પરિહાર્યર્થે નત્વમ સોચિતુ મરહસિ, મરવાનું છે એ 100% વાત છે, પણ એવું પ્રભુનું સ્મરણ કરતા કરતા મરીએ કે પાછળથી આપણને દુનિયા યાદ કરે,
जब हम पैदा हुए जग हसा हम रोई, ऐसी करनी कर चलो कि हम हसे जग रोई। मानस नो जन्म थाय ने बाड़क रड़तु होय, आखी दुनिया हसती होय। परिवार ना ए अमारे न्या दीकरो आव्यो, अमारे न्या दीकरी आवी, आखी दुनिया हसे। पण ऐसी करनी कर चलो कि हम हसे जग रोय। काय केवा धर्म ना, काय केवा देश माटे, समाज माटे, राष्ट्र माटे, परिवार माटे, गाम माटे काय केवा काम करीने जाइए, आपणे हसता हसता जाता होय अने आपणी पाछळ आखी दुनिया रड़ती होय। एक मानस तरीके साचा मानव थईने जीवीए, समझवी कठिन छे संसारनी माया, अमर नथी जीवनी काया, मृत्यु तो आववानुं छे। कवि कहे छे ने, मरणनी आखरी घाती जीवन मायावानी छे, रूपाड़िया देहने तारी जरूर थी बाड़वानी छे। पुनीत महाराज कहे छे, मरणनी आखरी घाती जीवन मां आववानी छे। अंतरो मरणनी आखरी घाटी जीवन आववानी छे, मरणनी आखरी स
समझती गा मरण ने आखरी घाती जीवन मा आववानी छे रूपाड़ी देह ने तारी जरूर थी बाढ़वानी छे बेफाम बहु थाकी जवायू पण मार्ग हतो फक्त घर थी कबर सुधी जाऊ तू तो मानस ने जन्म थी मृत्यु समय खाली घर थी स्मशान सुधी पण वच्चे ना व्यवहारो झंझावाटो नी हारे जजूमी जजूमी अने मानस पछी हाव थाकी जाय कहे छे आ गजेंद्र नामनो हाथी अने ए समये भगवान ने पुकार करे छे के हे नाथ हवे मने बचावो आर्तनाद नी वाणी आँखमा पाणी ए लावे श्री हरि ने ताणी जेवोज भगवान हे हरि एटलो अवाज कर्यो ने एज समये भगवान सुदर्शन चक्र धारण करी अने हाथी नी पासे पधायरा छे खाली अजी हरि नो ह बोला गजेंद्र ता तो भगवान सीधा ज प्रगट थई गया विचार तो करो आनाथी इमरजेंसी वधारे केटला भगवान मदद करे हाथी ने मदद करी पण हृदय नो पुकार होय ने तो भगवान आवे बुलाया हुआ डोग आता है तो गोड क्यों एक सामान्य शेरी नु कूतरू तमे ने बोलावो ने प्रेम थी पूछड़ी पटपटावतो आवे तो आ तो एने बनावनारो छे साचा हृदय थी भगवान ने याद करिए ने ईश्वर ने आपणी मदद करवी पड़े गजेंद्र ये भगवान ने पुकार कर्यो हे नाथ आप पधारो अने द्वारिका में शब्द भयो सोर भयो भारे शंख चक्र गदा पद्म गरुड़ लई सिधारे जेवाज भगवान पधायरा हाथमाथी सुदर्शन चक्र छोड़ी अने झूड़ केता मगर नो पेलो उद्धार करे छे हवे अहींया प्रश्न ई थाय के भगवान ने पुकार्या ता हाथी ए पण पेलो उद्धार कर्यो मगर नो आनी पाछळ नु कारण शुं छे कहे छे भले पुकार्या ता हाथी ए पण हाथी छे ने ई भगवान नो भक्त हतो आमाथी मारे ने तमारे ई शीखवानुं कदाच भगवान सुधी आपणे न पोचीए ने तो काई वांधो नहीं पण भगवान सुधी जे पोचेला छे भगवान ने जे पामेला छे अरे तमारे तो क्यां बहु दूर जावानी जरूर छे अहींया ज कलिमलिहारी बापू नो आश्रम भगवान सुधी जे पोचेला छे एना पग पकड़ी लेहो ने तो भगवान पेलो उद्धार आपणो करशे आवा कोई संत पुरुष आवा कोई महापुरुष आवा कोई दायराम बापा जेवा संत संत कलिमलिहारी बापू जेवा संत आवा कोई पूज्य चरण ना संत पकड़ी ले एना पग पकड़ सुने तो पेलो उधार भगवान आपड़ो करशे दासानु दासो भवितास्मि भूय केवानो हेतु मारो ई छे के कदाच भगवान सुधी न पोचिए तो भगवान सुधी पोचेला जे भक्तो छे ने एनी सेवा करशु ने भगवान राजी थशे गजेंद्र मने हाथी नो भगवान પછી ઉદ્ધાર કરે બંને ભગવાનને વંદન કરી અને દિવ્ય લોકને પ્રાપ્ત કરે છે ગજેન્દ્ર મોક્ષ પછી ત્યારબાદ પાંચમા રૈવત નામના મનુ થયા એમાં ભગવાન એક વૈકુંઠ અવતાર ધારણ કરે છે ભગવાન એ પોતાના વિગ્રહમાંથી વૈકુંઠાધિપતિ બને છે ભગવાને કુંઠનો અવતાર લીધો એનું વર્ણન બતાવ્યું કહે છે આ વૈકુંઠ અવતાર લેવાનું ભગવાનનું કારણ શું છે હે ગુરુદેવ મને સમજાવો પરીક્ષિત મહારાજને સુખદેવજી મહારાજ કથા સંભળાવતા કહે છે એક સમયે રમાદેવીએ લક્ષ્મીજીએ ભગવાનને પ્રાર્થના કરી છે માં લક્ષ્મીનું એક નામ છે રમા અર્થાત લક્ષ્મીને જો તું યોગ્ય જગ્યાએનો ઉપયોગ કરીશ તો એ તને રમાડશે પણ જો અયોગ્ય જગ્યાએનો ઉપયોગ કરીશ તો રમાનું ઊંધું થાય માર તો એ તને માર પણ ખવડાવશે લક્ષ્મીનું એક નામ છે રમા એક સમયે રમામાં લક્ષ્મીદેવી એ પ્રભુની પાસે આવીને કહે છે પ્રભુ તમે આટલા વર્ષોથી મારા પિતાને ત્યાં તમે સસરાને ત્યાં રહ્યો છો આ સમુદ્રની અંદર તો તમે એક કામ કરો ને એક સુંદર એવું નગરી બનાવી દો ને મારા માટે રહેવા માટે નગરી બનાવવાનું વિચાર એને એટલે આવ્યો કે જ્યારે લંકા તૈયાર થઈ ને લંકા છે ને એ રાવણની નહોતી ભોળાનાથની હતી ભોળાનાથી જ્યારે લંકા તૈયાર કરી એટલે રાવણને વાસ્તુ શાંતિ કરવા માટે થઈને બોલાવે છે એટલે ભગવાન ભોળાનાથ પ્રસન્ન થયા કીધું ભૂદેવ તમે આ યજ્ઞ કર્મ મને કરી આપ્યું વાસ્તુ શાંતિ કરી માગો તમારે દક્ષિણામાં શું જોઈએ એટલે રાવણે કીધું કે ભાઈ ચપટી ભભૂત મેં ખજા ના કુબેરકા પ્રભુ તમારી પાસે શું માગી શકીએ અમે કીધું જે તમારી ઈચ્છા હોય માગી લો કીધું આ નગરી બનાવીને એ જ આપી દો થોડાક મનના મોરાય છે તે એ કે આ નગરી તમે લંકાની હોનાની કરી આપી દો અને ભોળાનાથે કીધું તથાસ્તુ પાર્વતીને કીધું હાલો ઠેલા ભરો ફરી પાછા વયા જાય બરફમાં હિમાલય એટલે માં પાર્વતીએ ત્યારે કીધું કે હજી અમારા સંતાનો કાર્તિક આ ગણેશ આ એક દિવસ પણ હજી અમે આ નગરીમાં રહ્યા નથી અને તમે દાનમાં માગી લીધી પણ એક દિવસ હું જગતની જનની જગદંબા બોલું સીતા બની અને આ લંકાને ભડકે ન બારું તો હું પણ પાર્વતી ન કહેવાય
અનીતિ નું હતું ને, મહેનત વગર નું વધારે પડતું આવે ને, પછી એનો વિનાશ આમ જ થાય. કહે છે કે પાર્વતીજીએ જયારે લંકા તૈયાર થઈ એટલે બધી જ દેવીઓને આમંત્રિત કર્યા, એટલે લક્ષ્મીજીએ નગરી જોઈને વિચાર કર્યો કેટલી સુંદર નગરી છે, અમારે તો મારા સ્વામી તો મારા પિતાને ત્યાં રહે છે, અમારે એક આવું નગર હોય તો સુંદર. એટલે લક્ષ્મીજી આવ્યા સીધા જ એ નારાયણ પાસે, આવીને સીધું મોઢું બગાડ્યું. એટલે નારાયણે કીધું કે દેવી વાત શું છે, કેમ તમે આજે ઉદાસ હોય એવું લાગુ. જો આ બહેનોનો સ્વભાવ હોય, એને કાંઈ કામ કઢવું હોય ને એટલે એ સીધું મોઢું ચડાવીને ફરે ઘરમાં. હમણાં માસ્કમાં તો એવી ઉપાધિ થઈ, એક ભાઈ એના ઘરના કીધું એટલે આ કોરોના આટલો બધો વ્યાપી ગયો ચારે બાજુ, માસ્ક તો પહેરતી જા. એ કે માસ્ક કા નથી પહેરતી કે તું, તો કે માસ્ક પહેરીને ફરું તમને કેમ ખબર પડે કે મારું મોઢું ચડેલું છે, એ તમને ખબર ન પડે ને. એટલે કહે છે કે મને પણ તમે સુંદર નગરી બનાવી દો ને. અને એ સમયે માં લક્ષ્મીની ઈચ્છાને પૂર્ણ કરવા માટે થઈ ભગવાન સાક્ષાત નારાયણ એ વૈકુંઠનો એવો અવતાર ધારણ કરે, અને એ વૈકુંઠની અંદર પછી લક્ષ્મીજી એ ભગવાનની સાથે વિહાર કરે છે. ભગવાને સુંદર એ વૈકુંઠ અવતાર લીધો. ત્યારબાદ છઠ્ઠા ચાક્ષુષ નામના મનવંતર થયો, એની અંદર દેવ અને દૈત્યો દ્વારા સમુદ્ર મંથન થાય એ ઘટના બતાવી છે. પરીક્ષિત પ્રશ્ન કરે છે, ગુરુદેવ દેવ અને દૈત્યો બંને વિચારધારાથી વિપરીત છે, તો બંને ભેગા મળીને સમુદ્ર મંથન કેવી રીતના કર્યું એ કથા મને વિસ્તારથી સંભળાવો. કહે છે પરીક્ષિત મહારાજને સાવધાન કરતા કહે છે, હે રાજન, આ સમુદ્ર મંથનની ઘટના એ એક સમયની વાત છે કે ઇન્દ્રએ દેવતાઓના ગુરુ બૃહસ્પતિ એનું અપમાન કરે છે, એટલે બૃહસ્પતિએ દેવતાઓનો ત્યાગ કર્યો. બીજી બાજુ એવી ઘટના બને કે એક સમયે દુર્વાસા ઋષિ એ હાથી ઉપર આરૂઢ બની અને નગરીની અંદર વિચરણ કરતા હતા, અને રસ્તામાં એને દુર્વાસા ઋષિને ઇન્દ્ર સામા મળે છે. એટલે શિષ્યનો વૈભવ જોઈ અને દુર્વાસા ઋષિ રાજી થયા. વિચાર કર્યો કે ઇન્દ્ર કેટલો સારો વૈભવ ભોગવે, એનો વૈભવ ટકેલો રહે, એટલે હું એને આશીર્વાદ આપું. પણ આશીર્વાદ આપવા માટે કાંઈ હતું નહીં, એના ગળામાં એક ફૂલહાર હતો. દુર્વાસા ઋષિએ ફૂલહાર લઈ અને ઇન્દ્રના ગળામાં પહેરાવ્યો. ઇન્દ્ર તો વિચાર કરે કે મારી પાસે આટલી સંપત્તિ છે, પદ પ્રતિષ્ઠા, ફૂલાર, મારે શું કરવું. અને એ સમયે ફૂલારનો ઘા કર્યો. દુર્વાસા ઋષિની બાજુમાં હાથી હતો. હાથીનો સ્વભાવ કોઈ પણ વસ્તુ સુંઢમાં લઈ પછાડે કચડી નાખે, એટલે હારને સીધો જ સુંઢમાં લીધો, પછાડ્યો, કચડી નાખ્યો. દુર્વાસા ઋષિએ આ દ્રશ્ય જોયું, વિચાર કર્યો કે આ ઇન્દ્રને સત્તાનું અભિમાન છે, મેં આપેલી પ્રસાદી એનું માન ન જાળવી શક્યો. હે ઇન્દ્ર, તને બહુ તારા આ સત્તા સંપત્તિ પદનું અભિમાન છે ને, મદ છે ને, જા તું ત્યાંથી પતનને પામીશ. આવી રીતના જ્યારે શ્રાપ આપ્યો ને, એ સમયે ઇન્દ્રને શ્રાપ મળતાની સાથે જ બધા દૈત્યો એ દેવતાઓની સામે યુદ્ધ કરે, અને યુદ્ધની અંદર દૈત્યોને સ્વર્ગનું રાજ્ય મળી ગયું. દેવ દૈત્યોનું યુદ્ધ થયું, યુદ્ધની અંદર દૈત્યો બધા વિજય થયા, સ્વર્ગનું રાજ્ય દેવતાઓ પાસેથી છીનવાઈ ગયું, બધા દુઃખી થયા. દેવતાઓ બધા ભગવાન નારાયણ પાસે આવે છે. ભગવાને કીધું કે હે દેવતાઓ, એક તો તમે ગુરુ બૃહસ્પતિનું અપમાન કર્યું છે, દુર્વાસા ઋષિનો તમને શ્રાપ મળ્યો, હવે તમે બધા નિસ્તેજ બન્યા. હવે તમારે જો સતેજ બનવું હોય ને, તો તમારે સમુદ્રમાંથી તમારે અસુરોની મદદ લઈ અને તમારે અમૃત મેળવવું પડશે. એ અમૃત પાઈ જશો, તમે અમર બની જશો, પછી કોઈ દૈત્યો તમને હરાવી નહીં શકે. અમર તમે પ્રાપ્ત કરી લ્યો. કીધું, પણ દૈત્યોની સાથે મિત્રતા કેમ કરવી, એ તો અમારી દુશ્મની કરીને બેઠા છે. કીધું, જેમ કરંડિયામાં પુરાયેલો સર્પ કરી લે ને ઉંદર, એ જ્યારે કરંડિયાને કોતરતો હોય એટલે એની સાથે મિત્ર ભાવ કરે સર્પ, પણ જેવો જ એ મિત્રતા બાંધી, તો શુક્રાચાર્ય જેવા તમારે ગુરુ છે, ગુરુના તમને આશીર્વાદ છે, તમે અમારી સાથે મિત્ર ભાવ કરો એટલે આપણે સમુદ્ર મંથન કરીએ, અને સમુદ્ર મંથન કરીએ એમાંથી જે અમૃત નીકળશે આપણે બધા ભાગ પાડી લેશું. દૈત્યોએ વિચાર કર્યો, એક તો આપણી પાસે આટલું બળ છે, આપણા ગુરુ સમર્થ છે, અને એમાંય આપણને અમરત્વનું એટલે અમૃત મળી જશે, હાલો આપણે આમની સાથે મિત્રતા કરી અને સમુદ્ર મંથન કરીએ. બધા દૈત્યોના મનની અંદર કપટ છે, દેવતાઓના મનમાં કપટ છે. દૈત્યોને પોતાના તરફ લઈ આવવા માટે થઈ અને દેવતાઓએ દૈત્યોના વખાણ કર્યા છે. વખાણથી દૈત્યો બધા મોહિત થઈ ગયા. યાદ રાખજો, આ દુનિયાની અંદર જ્યારે કાંઈ કામ ન આવે ને, ત્યારે વખાણ કામ કરી જાય. ઘરમાં બહુ ટાઈમસર રોટલો ન બનાવી દેતી હોય ને, તો એક ઉપાય છે, કયો તો કેતો જાવ શેરગઢમાં, કે અહીં તો બધું વ્યવસ્થિત હાલે છે. વહુ જયારે ઘરના કામકાજ કરતા હોય ને, ત્યારે હાહુ હહરાએ કાંઈ ન કરવું, ખાલી બેઠા બેઠા વહુના વખાણ કરવા. દુનિયામાં જયારે સૌથી વાલામાં વાલી વસ્તુ હોય ને, તો એ પોતાના વખાણ છે.
ખાંડ કરતા વધારે મીઠા લાગે. જયારે કોઈ પોતાના વખાણ કરે ને તો આપણા એટલે એ કામકાજ કરતા હોય ને એટલે કેવું ભાઈ આપણે તો કેવી હોવું મળી, એ દીકરી સમાન છે. ઘરના બધા હવારે વેલા ઉઠી કામકાજ કરે, દીવો અગરબત્તી ન કરતી હોય તો કેવાનું, કેવા હવારે દીવો અગરબત્તી પૂજા પાઠ કરી લે આપણને કેવી હારી હોવું મળીએ. અને એમાંય આપણી વેવાણ ને આપણું વેવાય એટલે એની તો જગતમાં જોડ ન મળે. આટલું ખાલી કેજો, બીજે દી પછી ગરમ ગરમ રોટલો ન આવે તો મને કેજો. શું કામ કે વખાણ છે ને એ માણસને મોહિત કરી લે. આ બાજુ દૈત્યો બધા વખાણથી મોહાણા અને એ સમયે મિત્રતા બાંધે અને મેરુ પર્વતને ઉઠાવી સમુદ્રની અંદર પધરાવે. વાસુકી નાગના નેત્રા કરે છે. મેરુ પર્વતને જેવો પધરાવ્યો એ સમયે વજનને હિસાબે ડૂબવા લાગ્યો. ભગવાન નારાયણ એ સમય કચ્છપ અવતાર ધારણ કરી અને એને આધાર આપે છે. સમુદ્ર મંથન શરૂ થયું. વાસુકી નાગ હાંફવા માંડ્યો. એના મુખમાંથી ઝેરી જ્વાળાઓ નીકળી. દેવતાઓને દૈત્યો બધા મૂર્છિત થઈ ગયા. અને એ સમયે ભગવાન આકાશમાંથી અમૃતની વર્ષા વરસાવે છે. અમૃતની વર્ષા વરસાવી અને પુનઃ બધાને સજીવન કર્યા. અહીંયા પ્રશ્ન એ કે ભગવાન આકાશમાંથી અમૃતનો વરસાદ વરસાવી શકે તો પછી દેવતાઓને સીધે સીધે અમૃત ન આપી દેવાય, આ બધી મહેનત કરાવવાની શું જરૂર હતી? પણ યાદ રાખજો, નિયમ એવો છે કે વગર મહેનતની વસ્તુ માણસને મળે ને એની માણસ કોઈ દિવસ કદર ન કરે. કોઈ પણ સારો વ્યક્તિ, કોઈ પણ સારો પદાર્થ કે કોઈ પણ વસ્તુ વગર મહેનતથી આપણા જીવનમાં આવી જાય ને એની માણસને ક્યારેય કદર નથી થતી. ભગવાને વિચાર કર્યો કે આની પાસે મહેનત કરાવીશ ને તો એને અમૃતની કદર થશે. અને એટલા માટે મહેનત કરાવે અને ફરી સમુદ્ર મંથન શરૂ થયું. અને સમુદ્ર મંથન થતાની સાથે જ 14 પ્રકારના રત્નો નીકળે છે. લક્ષ્મી કૌસ્તુભ પારિજાત કસુરા ધનવંતરી ચંદ્રમા ગાવહ કામ દુધા સુરેશ્વર ગજો રંભાદિ દૈત્યાર્દિનીમ અશ્વ સપ્ત મુખા સુદા હરિધનુ શંખો વિષે ચાંબુદે રત્ના નીતિ ચતુર્દશ. ચતુર્દશ એટલે 14. પ્રતિદિનમ કુરુવંતુ વૈ મંગલમ. 14 રત્નો નીકળ્યા, એમાંથી સૌ પ્રથમ પહેલામાં પેલું ઝેર નીકળ્યું. બધાએ વિચાર કર્યો, અરે રે, આ ઝેરને કોણ સાચવે? બધા જ ભગવાન નારાયણની પાસે ગયા. અરે નારાયણ, તમે અમને સમુદ્ર મંથનનો અમૃત મેળવવાનો માર્ગ તો બતાવ્યો, પણ એમાં પહેલામાં પહેલું આ વિષ, આ ઝેર નીકળ્યું, આ ઝેરનું પાન કોણ કરે, આને કોણ સાચવે? ભગવાન નારાયણ કે લાવ, ધંધો મેં બતાવ્યો, ખોટ જાય તો મારી પાસે આવવાનું. બધા દેવને દેત્યો કહે, પણ પ્રભુ તો હવે આમાંથી માર્ગ બતાવો, આ ઝેરી જ્વાળાઓ આનાથી બચવું કેમ? કીધું, જાઓ કૈલાસની અંદર ભગવાન ભોળાનાથ મહાદેવ, એ જ આ વિષ્ણુ પાન કરી શકે, એ જ આને ધારણ કરી શકે. એ જ સમયે બધા દેવ અને દેત્યો ભગવાન કૈલાસ ઉપર ભગવાન ભોળાનાથ પાસે આવી અને શિવજી મહારાજની સ્તુતિ કરતા પ્રાર્થના કરે છે. ભગવાન શિવજી મહારાજની પ્રાર્થના કરી કે હે નાથ, આ વિષ, આ હળાહળ વિષ, એનું તમે પાન કરો, અમારે સમુદ્ર મંથન કરવું છે. અને એ સમયે ભગવાન ભોળાનાથ વિષ્ણુ પાન કરવા માટે તૈયાર થયા. બધા દેવો અને દાનવો ભગવાન ભોળાનાથની સ્તુતિ કરે છે. ડાક ડમરુ વાગે ને શિવ તાંડવ નાચે, ભોળો તાંડવ નાચે, મને વાલું વાલું શિવજીનું નામ લાગે. ડાક ડમરુ તાંડવ નાચે, ઘોડો તાંડવ નાચે, મને વાલો વાલો પ્યારો પ્યારો શિવજીનું નામ લાગે. સમુદ્ર મંથન એટલે બીજું કઈ નહીં, સમાજ કલ્યાણ માટેની ઘટના. જ્યારે જ્યારે લોકો સમાજના, પરિવારના, દેશના હિત માટે નીકળશે ને, એટલે પહેલામાં પહેલું સમાજની નિંદારૂપી ઝેરને પચાવવું પડશે. નિંદાને સહન કરશું ને તો જ સમાજનું સારું કરી શકશું. એટલા માટે સમુદ્ર મંથનમાં પહેલા વિષ નીકળ્યું.
हाले त्रिपुंड चंद्र हाथ मा शोभे छे त्रिशूल। भाले त्रिपुंड चंद्र हाथ मा शोभे छे त्रिशूल। काने कुंडल गड़े सर्पो तेरा छे भरपूर। काने कुंडल गड़े सर्पो तेरा छे भरपूर। शिव तांडव ब्रह्मांड गाजे चौद ब्रह्मांड गाजे मन वालो वालो शिव जी नो नाम लागे। शिव तांडव नाचे सागर के मंथन से पिया सब कंठ में पीकर विषधर हो तो ऐसा वो भगवान एक समय देवताओं की प्रार्थना स्तुति सांभळी विष्णु पान करी गया। जेवोज भगवाने विष्णु पान कर्यु अने ए समय तमाम विष ए पोताना कंठ नी अंदर धारण करे बधाए जय जयकार कर्यो। बोलिए नीलकंठ महादेव। भगवाने कंठ नी अंदर विष धारण करवाथी भगवान नो कंठ ए नील वर्ण नो थयो। માણસ ઉપર દુઃખ પડે ત્યારે દેવ પાસે જાય, પણ દેવ ઉપર દુઃખ પડે ત્યારે ઈ મહાદેવ પાસે જાય, એવા ભગવાન ભોળાનાથની સૌએ સ્તુતિ કરી વંદના કરી ફરી પાછું સમુદ્ર મંથન શરૂ કર્યું। આવો આપણે ચા પીને પછી ફરી પાછા સમુદ્ર મંથનમાં જોડાઈએ। જે કાંઈ શરબતની વ્યવસ્થા હોય એ ક્રમ લઈ અને ફરી પાછા 10-15 મિનિટ પછી કથાની અંદર જોડાશું। શ્રી ભાગવત ભગવાન કી જય। થોડી તાકાત આવી જાય ને વ્યવસ્થિત।
आवु नंद नंदना आवु मन मोहना गोपियों के प्राण धन राधा जी के रमणा आवु नंद नंदना आवु मन मोहना श्री भागवत भगवान की जय। દેવો અને દૈત્યોની વચ્ચે સમુદ્ર મંથનની શરૂઆત થઈને એ સમયે હળાહળ વિષ નીકળે ભગવાન ભોળાનાથને આપે ત્યારબાદ અનેક પ્રકારના રત્નો નીકળતા ગયા એક પછી એક રત્ન નીકળ્યા ઉચ્ચે સ્રવા અશ્વ નીકળે દૈત્યોએ રાખ્યો એરાવત હાથી નીકળે છે દેવતાઓ રાખે છે કલ્પવૃક્ષ નીકળે દેવતાઓને આપ્યું કૌસ્તુભ નામનો મણિ નીકળે છે ભગવાન એ જ સમયે દેવતાઓને આપે લક્ષ્મીજી નીકળ્યા સાક્ષાત અને ભગવાન નારાયણની ડોકમાં વરમાળા પધરાવી એમની સાથે વરે છે એક એક પછી એક એક રત્નો નીકળવા લાગ્યા ત્યારબાદ દેખે કે અત્યાર સુધી જે નીકળ્યું એ બધું દેવતાઓએ રાખ્યું હવે જે નીકળે એ અમે રાખશું ને એ સમયે સમુદ્ર મંથન શરૂ થયું અને મદિરા નીકળે છે બધું જ એ મદિરા દૈત્યોને આપી દીધું દૈત્યો બધા મદિરાની અંદર એટલા બધા મદોન્મત્ત બની ગયા વળી સમુદ્ર મંથન શરૂ થયું અને સાક્ષાત ધન્વંતરી નારાયણ આયુર્વેદ ચિકિત્સા પદ્ધતિના પ્રણેતા અમૃતનો કુંભ લઈ અને ધન્વંતરી નારાયણ પ્રગટ થયા જેવા જ પ્રગટ થયા અને એ જ સમયે
દૈત્યો બધા બળવાન હતા, અમૃતનો કુંભ જૂટવીને જતા રહ્યા. આ બાજુ દેવતાઓ ચિંતા કરે, અરે પ્રભુ શું થશે, આ દૈત્યો એકલા અમર બની જશે. ને એ સમયે ભગવાન એ ધન્વંતરીનું રૂપ છોડી સીધો મોહિની અવતાર ધારણ કર્યો. બધા જ દૈત્યો એ મોહિની સ્વરૂપમાં મોહિત થઈ ગયા. જેવા જ દૈત્યો બધા મોહાણા, અને એ સમયે કહે છે, અમૃતનો કુંભ મને આપો, હું તમને બધાને વ્યવસ્થિત અમૃતની વહેંચણી કરી દઉં. મદિરામાં મદોન્મત બનેલા દૈત્યો બધા મોહાયેલા હતા. કીધું, હા હા તમે જે કરો એ ઠીક. અને એ સમયે એક બાજુ દેવતાઓ, એક બાજુ દૈત્યોની પંગત ભરાણી, આ બાજુ ભગવાન મોહિની સ્વરૂપમાં કહે છે કે લાંબા સમય સુધી જે વસ્તુ રહી હોય ને એનો ઘાટો પદાર્થ નીચે હોય અને આછો પદાર્થ ઉપર હોય, તો એક કામ કરો, આ આછું આછું અમૃત છે ને હું દેવતાઓને આપી દઉં, પછી ઘાટો પદાર્થ તમને પીવડાવીશ. પણ મદિરામાં આંધળા બનેલા હતા. કીધું, હા હા તમે જે કરો. અને એ સમયે મોહિની સ્વરૂપ પેલા દેવતાઓને અમૃતનું પાન કરાવે. જેવું જ અમૃત પાન કરાવવા જાય, એ સમયે એક અસુર ભગવાન સૂર્ય અને ચંદ્રની વચ્ચે રાહુ નામનો દૈત્ય એની અંદર બેસી ગયો, અમૃતનું પાન કરવા માંડ્યો. ભગવાનને ખબર પડી કે આ દેવ નથી, આ તો દૈત્ય છે. અને એ સમયે ભગવાન મોહિની રૂપ ત્યજી સુદર્શન ચક્ર ધારણ કરી અને સીધો જ રાહુને મારવા જાય. પણ અમૃત થોડું પી ગયો તો એટલા માટે એનું ધડ પણ અમર બની ગયું અને એનું મસ્તક પણ અમર બની ગયું, જેને રાહુ અને કેતુ કહીએ. આજે પણ સૂર્યગ્રહણ આવે, ચંદ્રગ્રહણ આવે ત્યારે રાહુ અને કેતુ એ સૂર્ય અને ચંદ્ર દેવતાઓને ત્રાસ આપે છે, કારણ કે અમૃતનું પાન કરી ગયા હતા. આ બાજુ બધા જ દેવતાઓને અમૃતનું પાન કરાવ્યું. દેવો અને દૈત્યોની વચ્ચે ત્યાં ભીષણ યુદ્ધ થાય અને એ યુદ્ધની અંદર દેવતાઓ વિજયને વૈરા, દૈત્યો બધા પરાજિત થયા, બલિને મારવામાં આવ્યા. દૈત્યોના ગુરુ શુક્રાચાર્ય સંજીવની વિદ્યા જાણતા હતા અને એ વિદ્યા દ્વારા શુક્રાચાર્યએ બલિરાજાને પુનર્જીવિત કર્યા. દૈત્યો અને બલિરાજાએ ભેગા મળી અને શુક્રાચાર્યને કહે છે કે હવે ઇન્દ્રાસનનો અધિકારી બનવા માટે, આ સ્વર્ગનું રાજ્ય મેળવવા માટે થઈ અને અમારે દૈત્યોએ શું કરવું પડશે. શુક્રાચાર્ય કહે છે, તમે એક કામ કરો, ઇન્દ્રનું બીજું નામ છે શતક્રતુ. સત એટલે સો અને ક્રતુ એટલે યજ્ઞ. જે વ્યક્તિ સો યજ્ઞ કરે ને એ કાયદેસર ઇન્દ્રાસનનો અધિકારી બની શકે. અને એ સમયે બલિરાજા સ્વર્ગનું રાજ્ય મેળવવા માટે થઈ અને નર્મદાજીના કિનારે સુંદર મજાનો એવો વિશાળ યજ્ઞ કરે અને એક પછી એક યજ્ઞો પૂર્ણ કર્યા. 99મો યજ્ઞ ચાલે છે. આ બાજુ કશ્યપ અને દીતીને ખબર પડી, અદિતિ દેવતાઓની માતા છે અને દીતિ છે એ દૈત્યોની માતા છે. અને એ સમયે અદિતિને ખબર પડી કે દીતિનો દીકરો બલિ એ યજ્ઞ કરે છે, મારા સંતાનોની પાસેથી રાજ્ય છીનવી લેશે, માટે આમાં હવે કંઈક યુક્તિ કરવી પડશે. અને એ સમયે દેવતાઓને દુઃખી થયેલા જોઈ માતા અદિતિને દુઃખ થયું. પોતાના પતિની પાસે જાય છે, પતિને કહે છે, મારે યોગ્ય પુત્રની પ્રાપ્તિ કરવી છે. અને એ સમયે ઋષિ સમજાવે, દેવી તમારી જે ઈચ્છા હોય કયો, હું તમારી સેવાથી, તમારા તપથી, તમે જે કરેલી મારી સેવા એનાથી કશ્યપ ઋષિ કહે છે હું સંતુષ્ટ છું, માગો તમારે શું જોઈએ. યાદ રાખજો, પત્નીને જ્યારે પોતાનો પતિ એમ કે આજે હું તારી સેવાથી સંતુષ્ટ છું, તારાથી પ્રસન્ન છું, ત્યારે જ એ સ્ત્રીનું જીવન પૂર્ણ થયું ગણાય. અને આ જગતમાં સ્ત્રીની હંમેશા બે ઈચ્છા હોય, એક સારો પતિ મેળવવાની ઈચ્છા હોય અને એક સારા સંસ્કારી દીકરાની મા થવાની ઈચ્છા હોય. જગતમાં સ્ત્રીની આ બે ઈચ્છા હોય અને બે ઈચ્છા જ્યારે જીવનમાં સ્ત્રીની પૂર્ણ થાય ને, ત્યારે જ એ જીવનમાં પૂર્ણતાનો અનુભવ કરે. એક સારો પતિ મેળવવાની ઈચ્છા હોય કે જે એને પ્રેમ કરે, એને આદર આપે, એનું માન જાળવે. કદાચ પત્ની જ્યારે પોતાના પતિની પસંદગી કરે ને, કદાચ પતિની પસંદગીમાં એનો ઘરવાળો કદાચ ગરીબ હોય ને, નિર્ધન હોય ને, એ ચલાવી લેજો, કારણ કે ગરીબી તો ગમે ત્યારે પસાર થઈ શકશે. પણ ખરાબ વિચારો વાળો હશે તો એ ખરાબ વિચાર પસાર થવામાં બહુ સમય લાગી જાય. માટે પત્નીની એક જ ઈચ્છા હોય કે એનો પતિ એને પ્રેમ આપે. આ દુનિયામાં એક જ પત્નીની ઈચ્છા હોય. ન વ્રતેર નોપવાસેશ્ચ ધર્મેણ વિવિધેન ચ નારી સ્વર્ગમ વાપનોતિ પ્રાપ્નોતિ પતિ પૂજનાર. પતિની પત્નીની હંમેશા એક જ ઈચ્છા હોય. યાદ રાખજો, પત્નીને કદાચ એનો પતિ દર મહિને કદાચ એને બહાર ફરવા નહીં લઈ જાય તો એ સ્વીકારી લેશે, સહન કરી લેશે. કદાચ એને દર 6 મહિને કે 3 મહિને એને નવી સાડી નહીં લઈ દે તો કદાચ એ પત્ની સહન કરી લેશે. એ કરી લેવો ને સહન, માવડિયું ક્યાંક આંખે થઈ જાવ ને, એવું 2-5 દિવસ રહેવું કે આ ગોર બાપાએ તો આખું બધું હકડખડ કરી નાખ્યું. કદાચ એને દર મહિને સાડી નહીં લઈ જાય, દર અઠવાડિયે ફરવા નહીં લઈ જાય, હોટલોમાં જમ નહીં લઈ જાય, એ સ્ત્રી સહન કરી લેશે. પણ આગતની સ્ત્રી એક વસ્તુ સહન ન કરે, આ
जगत नी स्त्री ने जारे एम खबर पड़े के मारा घरवाड़ा ने मारा का अन्य स्त्री नी अंदर वधारे हेत छे क्यारे सहन न करी सके। पत्नी ए मात्र ने मात्र पुरुष पासेथी केवल ने केवल एमनी जगता राखे माटे जतनी कोई स्त्री क्यारे पोताना पति ने स्त्री साथे हेत स्त्री सहन न करी सके छे। पत्नी मात्र ने मात्र प्रेम नी अपेक्षा राखे अने पुरुष मात्र ने मात्र आदर नी अपेक्षा राखे। पत्नी छे पुरुष नो आदर करे अने स्त्री अने पति छे स्त्री ने प्रेम करे एटले नु दाम्पत्य जीवन स्वर्ग। अहींया कहे छे ऋषि के देवी तमारी साधना थी तमारी सेवा थी हूँ प्रसन्न छु, तमारे शुं जोईए? प्रसन्न थईने ऋषि એ એક યોગ્ય પુત્ર ની પ્રાપ્તિ છે। અદિતિ વયોવૃત નું વ્રત થાય છે, કીધું આ વ્રત દિવસનું છે, આ વ્રત તમે નિષ્ઠાથી કરજો, કોઈ જીવની હિંસા કોઈ જીવની ચિંતા ન થાય રાખજો અને નિષ્ઠાથી વ્રત કરશો એટલે તમને યોગ્ય પુત્રની પ્રાપ્તિ થશે। કશ્યપ ઋષિના કહેવાથી અદિતિ ઉત્તમ પયોવ્રત કરે છે। વ્રતનું લક્ષ્ય એ છે અહીંયા જે આગળ બેનો બેસો છો ને એ બહુ જવા આવવાનું ઓછું રાખજો, જેથી કરીને શું છે હવે આપણે નસવના આ બધા ઉત્સવો આવે છે અને જે વચ્ચે બધાનું અને જવા આવવાનું થાય તો એ હોય તો પાછળની સાઈડ બેસવાનું રાખજો, કારણ કે આપણે કથા મંડપમાં બેઠા છીએ, આપણે બગીચામાં નથી બેઠા, એ કથાની મર્યાદા જળવાવી જોઈએ। અહીંયાથી સારું લાગે એવું બોલવા માટે આ વ્યાસપીઠ નથી, પણ જે સાચું છે ને એ બોલવા માટે છે। કથાના ઘણા બધા નિયમો હોય, બધા તો આપણે ન પાડી શકીએ, પણ કમસે કમ કથાની અંદર વિક્ષેપ થાય એવું ન કરીએ, એટલા માટે ખાસ ધ્યાન રાખીએ। અદિતિ એ ઉત્તમ પયોવ્રત કરે છે। વ્રતનું લક્ષ્ય એ છે કે ઉત્તમ સંતાનની પ્રાપ્તિ થાય, એટલા માટે થઈ અને સુંદર મજાનું વ્રત કરે છે। વ્રતનો અર્થ ભાગવતકાર વૃત્તિ ભગવાનમાં લગાડવીને એને વ્રત કહેવાય। આપણે ત્યાં ઉપવાસ ઉપવાસનો અર્થ થાય ઉપ એટલે નજીક અને વા એટલે રહેવું, અગિયારસ હોય ઉપવાસ કરીએ ત્યારે ભગવાનની નજીક રહેવું ને એને આપણે ત્યાં ઉપવાસ કીધો। આપણે બધાય નજીક તો રહીએ પણ રહોડાની મેં કીધું હતું ને કે અગિયારસ હોય ત્યારે અગિયાર પ્રકારની આઈટમ તૈયાર કરે। ભગવાનની નજીક રહેવું, વિષયાકાર વૃત્તિને એકત્રિત કરી અને ભગવાનની અંદર ઇન્દ્રિયોને લગાડવી એને આપણે ત્યાં ઉપવાસ કીધો, એને આપણે ત્યાં વ્રત કીધું છે। હેથકના બટેટા ખાય અને ઉપવાસ કરીએ એ ઉપવાસ નથી, ભગવાનની અંદર મન લગાડવું। ઘણા શ્રાવણ મહિનો આખો રહીએ, લસણ ડુંગળી ન ખાય પણ વ્યાજ ઉભે ગળે ખાતા હોય, એ વ્યાજ હું ફરાડી છું? વિષયાકાર વૃત્તિનો નાશ કરવાની વાત છે, જ્યાં ત્યાં ઇન્દ્રિયો લાગે પૈસા કમાવાની વૃત્તિ એ વિષયાકાર વૃત્તિ કહેવાય। તો ભગવાનની અંદર મન લાગે એ ખરા અર્થમાં ઉપવાસ છે, વ્રત છે। અદિતિ 12 દિવસનું વ્રત પરિપૂર્ણ કરે, સમયાંતરે અદિતિના પેટમાં ગર્ભ રહે, પરમ પવિત્ર એવો સમય નજીક આવે, એકદમ દિવ્ય વાતાવરણ બને છે આશ્રમનું। આ બાજુ જાણે આકાશમાંથી દેવતાઓ સુંદર મજાનું એ પુષ્પની વૃષ્ટિ કરતા હોય એવું સુંદર દિવ્ય વાતાવરણ બન્યું છે। આશ્રમની બાજુમાં એટલી સુંદર નદીઓ ખડખડ રીતે વહન કરે, પશુ પક્ષીઓ પશુઓ જાણે ભગવાનને પુકાર કરતા હોય એવી રીતના અવાજ કરે, પક્ષીઓ જાણે કલરવ કરતા હોય અને દેવતાઓને વિનંતી કરતા હોય કે હે નાથ આપ કાર્યને સિદ્ધ કરવા માટે પધારો, દૈત્યોમાંથી અમારી રક્ષા કરો, શું અમારું ઇન્દ્રાસન છીનવાઈ જશે? બધા જ દેવતાઓ ભગવાનને પ્રાર્થના કરે, પરમ પવિત્ર દિવસ નજીક આવે છે। ભાગવતકાર કહે શ્રોણાયામ શ્રવણ દ્વાદશ્યા મુહૂર્તે અભિજીત પ્રભુ સર્વે નક્ષત્ર તારાદ્યા ચક્રતુ જન્મ દક્ષિણમ। ભગવાન નો પ્રાદુર્ભાવ સવાનો થવાનો ધીમે ધીમે સમય નજીક આવે, શ્રવણ નક્ષત્ર ની અંદર આવે, ભાદરવા માસ શુક્લ પક્ષ આવે છે, પરમ પવિત્ર એવી ઉત્તમ બારસ તિથિ આવે અને અભિજીત નામનું મુહૂર્ત છે અને એ સમયે મધ્યાહ્નનો કાળ પયોવ્રતના ફળ સ્વરૂપે માતા અદિતિની સન્મુખ સાક્ષાત ભગવાન નારાયણ વામન બનીને પધાર્યા, બધા દેવતાઓ જે
जय जयकार करे, बोलिए वामन नारायण भगवान की जय। अदिति ने सन्मुख साक्षात भगवान वामन स्वरूपे पधार्या। वामन जी ने बाढ़ लीला एनु भागवत नी अंदर वर्णन नथी। वामन जी जारे ए 7 वर्षनी उम्र थई एमने सुंदर मजाना यज्ञोपवीत संस्कार धारण करे छे, जनोय आपे छे, त्यार बाद ब्रह्मा जी कमंडल आपे, धरती माता साक्षात ए दर्भनु आसन आपे छे, मृगचर्म आपे छे, आ बाजू सरस्वती माता सुंदर मजानी एने जप करवा माटे एक माळा आपे छे, कुबेर जी साक्षात भिक्षानु पात्र आपे, आकाशना देवे एने छत्र आपू, चंद्रदेव एने दंड आपे छे, पेली भिक्षा मां पार्वती साक्षात आपे छे। वामन जी भिक्षा लावी गुरुजी ने आपे छे। गुरुजी कहे छे, बेटा मारो परिवार बहु मोटो छे, आटली भिक्षा थी अमारू घर न चाले, अमने वधारे બીજું લક્ષ્મીનું સ્વરૂપ છે ચપલા, જેને બિલ્લી સવારી છે। બિલ્લીનો ઈ સ્વભાવ હોય, ક્યારે રસોડામાં આવી નીકળી જાય ને ખબર ન પડે। અમુક પ્રકારની લક્ષ્મી એવી હોય કે ક્યારે આવે ને ક્યારે વહી જાય ખબર ન પડે। આપણને એમ થાય કે આજ બપોરે આજ હવાર ખીચામાં 10,000 રૂપિયા હતા, કોણ જાણે ક્યાં વપરાઈ ગયા ને ખબર ન પડી। અને બિલ્લીની સવારી છે, ક્યારે લક્ષ્મી આવે ક્યારે વહી જાય ન પડે। એક લક્ષ્મીનો પ્રકાર છે સંચલા લક્ષ્મી, એને ઘુવડની સવારી છે। ઘુવડનો સ્વભાવ એને દિવસે ન દેખાય ને રાત્રે દેખાય। અમુક લક્ષ્મી છે ને એ આવા સત્કાર્યમાં દિવસે ન વપરાય, એ રાત્રિના ઉપયોગ થાય એનો, કારણ કે ઘુવડની સવારી છે। પછી પાર્ટીઓમાં વપરાય, બીજે ત્રીજે ક્લબોમાં વપરાય, બોટલોમાં વપરાય, એટલે સમજી જવાનું કે આ ચપલા લક્ષ્મી, આ ઘુવડની સવારીથી આ લક્ષ્મી આવી, કે રાત્રે આવે ને રાત્રે જાય। એક લક્ષ્મીનો પ્રકાર છે જેનું નામ છે
शुभ लक्ष्मी जेने हाथीनी सवारी छे समुद्र मथना जाता जगदानंद कारिका हरिप्रिया च मंगल्या तामश्रियम च ब्रुवन श्री अति लक्ष्मी हरि ने प्रिय समुद्र मंथन वक्ते जे लक्ष्मी प्रगट थया नारायण ने डोक मा वरमाड़ा पेराईवी एने शुभ लक्ष्मी कीधु एने हाथीनी सवारी छे आवता वार लागे कारण के धीमे धीमे आवे पण ज्यारे जाय ने त्यारे डंका वगाडती जाय के फलाणा भाईए गाम जमाड्यु फलाणा भाईए कथा कईरी फलाणा भाईए मनोरथ कर्यो फलाणा भाईए आखा ગામના બાળકોને જમાડ્યા એ જાય ને ત્યારે આવી રીતના કીર્તિ ગાતી ગાતી જાય જેને સવારી કીધી છે હાથીની સવારી જેને શુભ લક્ષ્મી કીધા છે પણ ભગવાનની કૃપા હોય તો આવા સત્કાર્યની અંદર એનો ઉપયોગ થાય વદ વિભો કિમ દીયતામ બોલો હું તમને શેનું દાન કરું તમારે શું જોઈએ છે ત્યારે વામનજી કહે છે ત્રિણી પદાવી ચક્રમે વિષ્ણુર્ગોપા અદાભ્ય અતો ધર્માણી ધારયન્નઃ કહે છે મારે મેદિની અર્થાત મારે પૃથ્વી જોઈએ છે કહે છે કા માત્રા એટલે કેટલી જોઈએ છે કહે છે મમ ત્રિણી પદા કહે છે મારા ડગલાથી માપી અને ત્રણ ડગલા જોઈએ છે પૃથ્વી એટલે બલિરાજાએ કીધું તમે હાવ આવા ઠીંગણા વામન નાના એવા અને ત્રમાણા ડગલા મનજી હસતા હસતા કહે તને ક્યાં મારા સ્વરૂપની ખબર છે હું કેવડો છું એક વખત સંકલ્પ તો કર ખાલી કીધું કે હા દત્તમ દીદી આમ જ્યાં દેવા લેવાની વાત ચાલતી હતી ને ત્યાં શુક્રાચાર્ય ગુરુ પધાર્યા કીધું મામ દેહી બલિ દેતો નહીં આ દેખાય છે વામન વા વિરાટ છે કીધું દેતો નહીં આ સાક્ષાત નારાયણ છે હરિ છે તારું બધું હરી લેશે અને એ સમયે બલિ રાજા કહે છે ગંગ તરંગ પ્રવાહ ચલે તબ કૂપ કો નીર પીયો ન પીયો અબ હૃદય મે રઘુનાથ બસે ફિર ઓર કો નામ લિયો ન લિયો અને કર્મ સંજોગે સુ પાત્ર મિલે તો કુ પાત્ર કો દાન દિયો ન દિયો આનાથી મોટું જગત ની અંદર બીજું માગવા વાળું પાત્ર ક્યું હોય આજ તો દેવાનો મને આનંદ છે કારણ કે અક્ષય પાત્ર ધારી સાક્ષાત નારાયણ એને મારે ત્યાં જ ભિક્ષાનું પાત્ર લઈ અને ભીખ માગવી પડે આનાથી મોટો તો મારા જીવનમાં બીજો અવસર કયો હોય અને આજ જો હું દાન ન કરું તો મારા ધનને ધિકાર છે અને એ સમયે કીધું કે ચાલો સંકલ્પ કરો અને જેવો જ સંકલ્પનું જલ લેવા માટે જાય અને એ સમયે એ કમંડલના નાડચામાં શુક્રાચાર્ય નાનું એવું જંતુ બનીને એમાં બેસી ગયા દેડકાનું રૂપ ધારણ કરીને એમાં બેસી ગયા જલ બહાર ન આવે વામનજી સમજી ગયા કે આ શુક્રાચાર્યને દાન આપવામાં રોકે છે દર્ભની સળી લઈ નાડચામાં જેવી જ પધરાવી એ સમયે શુક્રાચાર્યની એક આંખ ફૂટે છે એક આંખે અંધ બન્યા આ પ્રસંગથી શીખવાનું એ છે કે બલિ જેવો દાનવીર જ્યારે કોઈ ધર્મના કામ કરતા હોય આવા મોટા મોટા મંડપડા નાખે અને જ્યારે ધર્મના કામ કરતા હોય ત્યારે શુક્રાચાર્ય બનીને એમાં વચમાં ન પડતો એ કામને ન અટકાવતો નહીતર ભગવાન કે તારી એક આંખ ફોડી નાખી તું અંધ બની અને એ સમયે શુક્રાચાર્યની જ્યારે આંખ ફૂટે છે આંખ ફૂટતાની સાથે જલ બહાર આવ્યું બહાર હાથમાં જલ આવ્યું ને એ સમયે સંકલ્પ કર્યો અત્રાદ્ય મહામંગલ્ય આગતાય વામનાય ત્રિણીપદામ ભૂમિમ દાસ્યે તેન પુણ્ય કૃષ્ણાર પ્રણમસ્તુ જેવું જ ત્રણ ડગલા ભૂમિ આપવાનો સંકલ્પ કર્યો જેવું જ જલ છોડ્યું જલ છૂટતાની સાથે ભગવાને વામન રૂપ છોડે અને ભગવાન વિરાટ બન્યા વિરાટ નારાયણ થતાની સાથે જ ભગવાન એક ડગલાની અંદર આકાશ માપ્યું બીજા ડગલાની અંદર પાતાળ માપ્યું અને કહે છે બોલ ત્રીજું ડગલું ક્યાં મૂકું અને વામનમાંથી વિરાટ બન્યા અને કવિઓ કહે છે વિષ્ણુ વામન બની ચાલિયા રે આજ વિષ્ણુ વામન બની વિષ્ણુ વામન બની ચાલિયા રે આજ
विष्णु वामन बलि धारिया रे, विष्णु वामन बलि धारिया रे, गणवा बलि मुय अभिमान मारवाला, गणवा बलि मुय अभिमान मारवाला, बलि मुय अभिमान मारवाला, विष्णु वामन बलि हरी लीधु छे, हवे तो क्यांय जग्या नथी, एक काम करो, तमारु त्रीजु चरण मारा मस्तक उपर पधरावो। बलि झुकी गया अने ए समये बलि ना मस्तक उपर त्रीजु डगलू पधरायु। बोलिए वामन नारायण भगवान, वामन नारायण भगवान, बोलिए विराट नारायण भगवान। बस हवे लई लो, धीमे बेसी जाओ। भगवान वामन माथी विराट बन्या, भगवान ने एज समय पोतानू त्रीजू डगलू बलिना मस्तक उपर पधरायू। बलि कहे छे के क्षितिजल पावक गगन समीरा पंच रचित यह अधम शरीरा, मारा शरीर मा एक अवशेष भाग पृथ्वी नो छे, माटे तमारू त्रीजू चरण मारा मस्तक उपर। अपनी सोची होती नहीं हरी सोची तत्काल, बलि चाहे स्वर्ग को और भेज दियो पाताल। अने ए समय बलि राजा एने सीधा ज पाताल नी अंदर पोचाड़े छे। मुख्य यजमान ने वामनजी की पूजा करवा माटे बोलावी, मुख्य यजमान परिवार वामनजी की पूजा करी लिए, अने बलि राजा ने हवे जावू तो जाई सके। तमे सीधा पाताड़ में हो हवे, हा आ बाजू क्या देखाता नहीं हो। तेरे द्वार खड़ा भगवान भगत भर दे रे जोली। मुख्य यजमान में जे हाजर हो, यजमान परिवार मुख्य यजमान में जे हाजर हो, वामनजी की पूजा करी लो, हा बोला लो। कई तेरे द्वार खड़ा भगवान भगत भर दे रे जोली, तेरे द्वार खड़ा भगवान भगत भर दे रे तेरा हो भगत भर दे।
पति हार आरोप तारे બધી જગ્યાએ નહીં પહોંચી શકે, કોઈને કોઈનો ભાવ હોય તો આપવાનું, તો કોઈ જોલી કે એવું કાંઈ ફેરવી દો જેથી કરીને આપણે રામ જન્મ સુધી પહોંચવું છે. પુરુષોના વિભાગમાં વામનજીને જવા દો, બહેનોના વધારે છે ને એટલે એક જોલી કે એવી કંઈક વ્યવસ્થા કરી દો. રાજભાઈ આ બાજુ પુરુષોના વિભાગમાં લઈ લો રાજભાઈ. હા બહેનો દુખણા લેવામાં ને એવું બધું કરશે તો મને એમ બહાર વાગી જાય. એક આયરે હાગમટે લઈ લો ને દુખણા હાગમટે, ત્યાંથી આમ બધા ઊંચા હાથ કરીને આમ ટચકા ફોડી નાખો બધા. હા બસ રે વિષ્ણુ વામન બની ચાલિયા રે, આજ વિષ્ણુ વામન બની ચાલિયા રે, હણવા બલીનું અભિમાન મારવાલા, હણવા होती नहीं हरी सोची तत्काल, बलि चाहे स्वर्ग को और भेज दियो पाताल. बलि स्वर्ग नी इच्छा थी यज्ञ करता था पण ईश्वर धारे हूं करूं हूं करूं ए जगनानता, करतुम अकरतुम अन्यथा करतुम सा ईश्वर. बलि नी इच्छा थी स्वर्ग नी कामना मेड़वानी पण सीधा ज एने पाताल मां पोचाड़ी दीधा. पाताल नी अंदर बलि राजा रहे छे, भगवान एमनी साथे द्वारपाल तरीके रहे छे. ભગવાન એ નાના બનીને દાન માગે છે, કારણ કે માગવું એને આપણે ત્યાં હીન કર્મ કીધું છે. આપણે ત્યાં કહેવત છે કે ભાઈ માગવા કરતા તો મરવું સારું. બે કહેવત છે, વિશાખાંતે ગતામ મેઘા પ્રસૂતાંતે ચ યૌવનમ, પ્રણામાંતે શતામ કોપ યાચનાત ગૌરવમ હણમ. કહે છે માગવાથી એ માણસનું ગૌરવ હણાઈ જાય, માણસ માગે એટલે એ નીચો બની જાય. બે વાત કીધી, યાચના ગૌરવમ હણમ, માણસ માગે એટલે એનું ગૌરવ હણાઈ જાય. બીજું કીધું, યાચકો બ્રાહ્મણો ધર્મ, માગવું એ તો સાધુ અને બ્રાહ્મણનો ધર્મ છે. વિરાટ નારાયણની જ્યારે માગવાની વાત આવી એ સમયે વિરાટ નારાયણ એ વામન બૈના છે, નાના બૈના છે. વિષ્ણુ ભગવાન એ બલિરાજાની પાસે એની ભક્તિથી પ્રસન્ન થયા. નારાયણ કહે છે માગો માગો બલિ, આજ તમારી ભક્તિથી પ્રસન્ન છું, માગો તમારે શું જોઈએ. કીધું બીજું કાંઈ નથી જોતું, બસ તમે જ્યાં પાતાળમાં મને રાખ્યો છે ત્યાં પાતાળમાં તમે દ્વારપાલ તરીકે તમે મારી સેવા કરો, મારા દ્વારપાલ બનીને રહ્યો. અને એ સમયે ભગવાન એ બલિરાજાના દ્વારપાળ તરીકે પાતાળની અંદર રહે છે. આ બાજુમાં લક્ષ્મીને ચિંતા થઈ, માં વિચાર કરે છે કે મારા સ્વામી ક્યાં ગયા હશે, શું થયું હશે, કેટલા સમયથી રાહ જોવ, કેમ નથી આવ્યા. અને એ સમયે ત્યાં દેવર્ષિ નારદ આવે છે. નારદજીને પ્રશ્ન કરે છે કે બાપજી મારા સ્વામી આજ ઘણા સમયથી ગયા છે, હજી કેમ નથી આવ્યા, ક્યાં ગયા, શું થયું હશે. એ સમયે કહે છે કે બલિરાજાની પાસે એ યજ્ઞની અંદર ભિક્ષાવૃત્તિ કરવા માટે ગયા હતા, અને એ સમયે બલિએ ભિક્ષાની અંદર પોતાનું સર્વસ્વ આપી દીધું અને એની ભક્તિથી પ્રસન્ન થઈ ભગવાને વરદાન માગવાનું કીધું. બલિ કહે છે મારા દ્વારપાલ તરીકે રહો, ભગવાનને તમારે જો જોતા હોય તો બલિના દ્વારપાલ તરીકે એમની સેવામાં છે, તમે એમને ત્યાંથી એને લઈ આવો. આ બાજુ લક્ષ્મીજી એક બ્રાહ્મણ પત્નીનું રૂપ ધારણ કરીને અને સીધા જ પાતાળની અંદર આવે. બલિરાજા પાસે આવીને કહે છે કે બલિ મને ખબર છે તારે કોઈ બેન નથી, એવી રીતના મારે પણ કોઈ ભાઈ નથી, તો એક કામ કરને મને તારી બેન માની લેને, મને તારી બેન બનાવી લેને. અને એ સમયે શ્રાવણ માસની પૂનમ હતી, પૂર્ણિમાના દિવસે બલિરાજા કહે વાત તો યોગ્ય છે, મારે કોઈ બેન નથી, એક કામ કરો તમે મને આજે રક્ષાસૂત્ર બાંધી દો મારી રક્ષા કરવા માટે. અને એ સમયે ત્યાં ભગવાન
નારાયણના પત્ની લક્ષ્મીજી બ્રાહ્મણ પત્નીનું રૂપ ધારણ કરી બેન તરીકે એને ત્યાં રક્ષાસૂત્ર બાંધે છે અને એ સમય જેવું જ રક્ષાસૂત્ર બાંધ્યું એટલે ભાઈ કહે છે, બેન આજે તમે મને રક્ષાસૂત્ર બાંધ્યું, માગો તમારે શું જોઈએ છે બદલામાં? કીધું કે બીજું કાંઈ નથી જોતું, આ તારું જે દ્વારપાળ છે ને એ મને આપી દે. બલિ રાજા કહે, અરે દ્વારપાળની માગણી કરો છો? કીધું, એ તારો દ્વારપાળ છે, મારો નાથ છે, મારો પતિ છે, એટલા માટે થઈ અને મને એને આપી દો. અને એ સમયે બલિ રાજા કહે છે, બેન એક શરત મુજબ આપું, જ્યારે મારો અંતિમ સમય હોય, જ્યારે મારા છેલ્લા શ્વાસ ચાલતા હોય ને એ સમયે મને હે નારાયણ તમારા દર્શન થાય, એ જો તમે મને વરદાન આપો ને તો દ્વારપાલ આપું. અને એ સમયે કહે છે, ગંગાજી કા તટ હો, યમુના કા બંસી બટ હો, મેરા સાંવરા નિકટ હો, જબ પ્રાણ તન સે નિકલે. જ્યારે મારો અંતિમ સમય હોય, છેલ્લા શ્વાસ ચાલતા હોય, મારો પ્રાણ છૂટવાની, દેહ છૂટવાની તૈયારી હોય, ત્યારે મને તમારા દર્શન થવા જોઈએ. મારે બીજી કોઈ અપેક્ષા નથી, એટલા માટે સ્તુતિઓમાં કહે, જ્યારે અંત સમય મારો આવે પ્રભુ, તમે રહેજો અને નો નિયાગે. જ્યારે અંત સમય જ્યારે આવે પ્રભુ, તમે રહેજો અને નો નિસામે પ્રભુ. નયનો રહે કે ના રહે, મારે દર્શન તમારા કરવા છે. નયનો રહે શ્વાસ ચાલતા હોય એ સમયે હે નાથ મને તમારું સ્મરણ ન ચૂકાય એટલા મને આશીર્વાદ આપો, તમારા મને નિત્ય દર્શન થાય.
આ બાજુ બલિને ત્યાં અમરત્વનું વરદાન આપતા કહે, સાત ચિરંજીવીઓની અંદર હે બલિ રાજા એક નામ તમારું પણ હશે, અશ્વત્થામા બલિર્વ્યાસ હનુમાન વિભીષણ કૃપ પરશુરામશ્ચ સપ્તે તે ચિરજીવિન. સાત ચિરંજીવીઓની અંદર એક બલિ રાજાનું પણ નામ છે. સુખદેવજી મહારાજ કહે છે, હે પરીક્ષિત, પરમ પવિત્ર વામન ચરિત્રની કથા વક્તા શ્રોતાના પાપને બાળનારી છે. કહે છે, પિતૃતિથિના દિવસે જે કોઈ વામન ચરિત્રનો પાઠ કરે, એમની કથા સાંભળે, એમના પિતૃઓ એ પરમ ગતિને પ્રાપ્ત કરે, આવો આ કથાનો મહિમા બતાવ્યો. સુખદેવજીએ રાજા પરીક્ષિતને ત્યારબાદ મત્સ્ય અવતારની કથા કીધી અને અષ્ટમ સ્કંદને વિરામ આપે છે. નવમા સ્કંદની અંદર પ્રવેશ કરતા પહેલા આઠમા સ્કંદ રૂપી પુષ્પ ઠાકોરજીને સમર્પિત કરી ત્યાર પછી ભગવાન મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામની એ દિવ્ય કથા તરફ પ્રયાણ કર્યું. ઇતિ શ્રીમદ ભાગવતે મહાપુરાણે વૈયાસિક્યામ અષ્ટાદશ સહસ્રયામ પારમહંસ્યામ સંહિતાયામ અષ્ટમ સ્કંધ શ્રી રાધા કૃષ્ણ ચરણ કમલાર્પણમસ્તુ. શ્રી વામન નારાયણ ભગવાન કી જય. હું બોલ્યા તમે જય મનાય, એટલે મેં પહેલે દિવસે પૂછ્યું હતું, પાછો પૂછ્યું, મનાય નથી કરી ને પાછી કથા ચાલુ થઈ પછી કોઈને ડારો નથી દીધો ને સર, પણ કોઈ જય ન બોલતા હો, કીધું નથી ને એવું, તો આપણે સમાધાન કરી લઈએ. બોલો વામન નારાયણ ભગવાન કી. 50% જેવું બપોર પછી તો છે ને બહુ ધ્યાન રાખવું પડે, બાકી કનૈયો એમ નહીં આવે કારણ કે એ નટખટ છે ને. બોલો વામન નારાયણ ભગવાન કી. હજી સંતોષ નો થયો, ઘણા કહેતા છે તો તમારા ગામમાં જઈને કથા કરો, સંતોષ નો થતો હોય. હા પણ હવે એટલો અવાજ તો કાઢ્યો, હવે પછી કઈ સારું હાલો ને, બપોર પછી ખબર ભેગા થાય પાછા. અષ્ટમ સ્કંદ રૂપી પુષ્પ ઠાકોરજીને અર્પણ કરી નવમા સ્કંદની અંદર ભગવાનના અવતાર ચરિત્રોની કથા ઈશાનું કથા બતાવી છે. ઈશનો અર્થ થાય છે ઈશ્વર અને અનુનો અર્થ થાય અનુસરણ કરનારા એવા ભક્તો, એની કથા એટલે ઈશાનું કથા. નવમો સ્કંદ કુલ 24 અધ્યાય અને એ 24 અધ્યાયની અંદર ભગવાન શ્રી રામના પ્રાગટ્યની કથા એ 10મા અધ્યાય અંતર્ગત બતાવી છે. કહે છે, એ પેલા નાના પણ અત્યંત પવિત્ર ચરિત્રોનું કથાનું વર્ણન કરતા ભાગવતકાર કહે છે, સુખદેવજી મહારાજ કહે છે, હે પરીક્ષિત, હવે હું તને સૂર્યવંશ અને ચંદ્રવંશના રાજાઓની કથા સંભળાવું છું. ભગવાન શ્રી રામ અને કૃષ્ણ આ બંનેમાં કોઈ અંતર નથી હો. રામ કૃષ્ણ દોહી એક હે, અંતર નહીં નિમેષ, ઉનકે નેન ચપલ હે, બંને એક સમાન છે. રામ અને કૃષ્ણ એક, રામ છે ઈ મોજનું પ્રતીક છે, રામ છે ઈ મર્યાદાનું પ્રતીક છે, કૃષ્ણ છે ઈ મોજનું પ્રતીક છે. એકમાં મર્યાદા ભરેલી છે, એકની અંદર મોક્ષ ભરેલો છે. કહે છે, રામનો જન્મ દિવસના 12 વાગ્યે થાય તો કૃષ્ણનો જન્મ રાત્રિના 12 વાગ્યે થાય. કોઈ લાલાને પ્રશ્ન કર્યો કે તમે પ્રભુ રાત્રે 12 વાગ્યે અને આ ભગવાન રામ મર્યાદા પુરુષોત્તમ એ દિવસના 12 વાગ્યે આવ્યા, આની પાછળનું કારણ શું છે? એટલે કીધું કે ભાઈ રામ છે ને એ મર્યાદા પુરુષોત્તમ છે, એને જગતમાં મર્યાદાની સ્થાપના કરવાની હોય એટલા માટે એ દિવસ ના આવે. અને કનૈયો કે હું તો ચોર છું અને ચોર તો હંમેશા રાત્રે જ આવે, એને કઈ દિવસના તો અનુકૂળ ન આવે ચોરને આવવાનું, ચોરી કરવી હોય કઈ દિવસના તો કોક વાહ કાબરા કરી નાખે. એટલે કહે કે મારે ચોરી છે એટલા માટે થઈને હું રાતે આવું છું. આ બાજુ કહે છે, રામ એ ધનુષનો ભંગ કરે તો મિથિલામાં કંસના ધનુર્યાગમાં કૃષ્ણ પણ ધનુષનો ભંગ કરે. રામે પેલો વધ સ્ત્રી તાડકા તો કૃષ્ણએ પેલો વધ, રામે પેલો વધ એ તાડકાનો કરે તો કૃષ્ણ પેલો વધ એ પૂતનાનો કરે, બંને સ્ત્રીને મારે. રામ અહલ્યાને પાઈપું તો કૃષ્ણએ પેલી કાળ કુંભથી વાકી વળેલી કુબજાને રૂપાઈપું. રામે દંડકારણ્યમાં રામને રામ ગીતા સંભળાવી તો કૃષ્ણએ કુરુક્ષેત્રના મેદમાં અર્જુનને શ્રીમદ ભગવદ્ ગીતા સંભળાવી. રામ અવતારમાં વાલીને તીર માર્યું તો કૃષ્ણ અવતારમાં તીર પાછું ખાઈ લીધું. હનુમાન જે રામના ભક્ત છે એને દ્રોણાચાર્ય પર્વતને ઉઠાવ્યો તો કૃષ્ણએ પોતાના ભક્તોની રક્ષા કરવા માટે ગીતા ધારણ કર્યું.
कभी राम कभी श्याम के चले आना प्रभु जी चले बन्ने एक समान छे। आ बाजू कहे छे भगवान श्री राम नु ए चरित्र ए मर्यादा थी भरेलू छे। भगवान नु एक एक बाल्य अवस्था थी लई युवा अवस्था कोई पण चरित्र उठावीए बधानी अंदर मर्यादा भरेली छे। नवमा स्कंद मां भगवान ना उत्सव नी कथा आवे छे। उत्सव त्यारे उजवी शकीए ज्यारे जीवन उत्साह थी भरेलू होय। जीवन उत्साह होय हमेशा चेहरो हसतो होय ने एना जीवन मां हमेशा उत्सव एनु जीवन उत्साह थी भरेलू होय। उत्सव प्रिया खलु मनुष्याहा आपणे ત્યાં એટલા માટે ઉત્સવો દ્વારા ઋષિ મુનિઓએ આપણી સંસ્કૃતિનું જતન કર્યું છે। ઉત્સવો દ્વારા બધું સમજાયું એટલા માટે આપણે ત્યાં નવરાત્રીની એ ઉપવાસ કરવામાં આવે। ત્રિસપ્તની ઉપાસના અત્યારે ચૈત્રી નવરાત્રીના દિવસો ચાલે છે। આ ચૈત્રી નવરાત્રી એટલે માં ભગવતીની આરાધના કરવાના દિવસો છે। ત્રણ શક્તિની ઉપાસના કરીએ કાલ રાત્રી મોહ રાત્રી શિવ રાત્રી નવરાત્રી ચાર પ્રકારની આપણે ત્યાં રાત્રી છે એનું જાગરણ કરવાથી માણસને અનેક પૂજાનું ફળ મળે છે। એમાંની એક રાત્રી એટલે માં ભગવતીની કુળદેવીની ઉપાસના કરવાની નવદુર્ગાની ઉપાસના કરવાની રાત્રી એટલે આ નવરાત્રી। ઉત્સવ પ્રિયા ખલુ મનુષ્યાહા ઋષિ મુનિઓએ ઉત્સવો દ્વારા સંસ્કૃતિને સમજાવી છે। એક એક ઉત્સવોની પાછળ ઋષિ મુનિઓનું જેટલી પણ મેં અગાઉ કીધું કે જેટલી સારી વ્યવસ્થા છે કપે તિલક કરીએ શિખા રાખવામાં આવે પીપળાની પૂજા કરવામાં આવે શિવ ઉપર રુદ્રાભિષેક કરવામાં આવે જેટલી પણ પીપળાની પૂજા કરવાય આપણે આસોપાલવના તોરણ બાંધીએ દરેકની પાછળ ઋષિ મુનિઓએ બહુ મોટું વિજ્ઞાન બતાવ્યું। અરે આપણા ગોઠણ નીચે જે આપણે ઢીચણિયા રાખીને ભોજન કરતા ને એની પાછળ એ ઋષિ મુનિઓએ વિજ્ઞાન બતાવ્યું। એવો કોઈ ઘન પદાર્થ આપણે લઈએ જે ભારે ખોરાક હોય ત્યારે ડાબી ચંદ્રનાળી ત્યારે આપણે ડાબા ગોઠણ નીચે ઢીચણિયું દબાવીએ ડાબી ચંદ્રનાળી શરૂ થાય ને પદાર્થ પચી જાય એટલા માટે થઈને ઢીચણિયું થઈ ગઈ બધી ઢીચણિયામાં કોઈ સમજે નહીં। ઓલા નહોતા શહેરના માણસો ગામડામાં ભોજન જમવા માટે આપો ચાખી ભાવ કે પણ એક એક ઋષિ મુનિઓના જે જે કઈ વ્યવસ્થા છે વિજ્ઞાન આ બાજુ કહે છે ભગવાન શ્રી રામ છે। ઉત્સાહ જીવનની અંદર ઉત્સવ ત્યારે ઉજવી શકીએ જ્યારે જીવન ઉત્સાહથી સુખદેવજી મહારાજ સાવ છે પરીક્ષિત સૌ પ્રથમ મનુ મહારાજ સામે તમને કીધી મનુ મહારાજ શત્રુપા રાણા બધા વંશ મનુષ્યો માનવો કહેવાના કહે છે જગતના પહેલા માતા પિતા એ મનુ અને શત્રુપા છે। સુખદેવજી મહારાજ કહે છે એક પુત્રનું નામ છે સરિયાતી સરિયાતીને ત્યાં એક સુકન્યા નામની દીકરી છે એ સુકન્યાથી અજાણતા એક સમયે ચ્યવન ઋષિનો અપરાધ થયો। તપશ્ચર્યા કરતા હતા ઋષિ એ વખતે સુકન્યા દ્વારા ઋષિની આંખ ફૂટે છે। તપની અંદર એટલા ઋષિ તલ્લીન હતા કે ઉપર રાફડો જામી ગયો આંખ ચિત્ર દેખાતા હતા એમાંથી દિવ્ય તેજ નીકળતું હતું। સુકન્યાને થયું કે આ તેજ શેનું છે દર્ભની સડી લઈ જેવી જ રાફડામાં જાય અને એ સમયે ઋષિની આંખ ફૂટે તપમાં ભંગ થયો। ઋષિ ઉભા થયા કીધું આપ કોણ છો મારી આંખો અંધ થઈ હું આપને જોઈ નથી શકતો। પેલી સુકન્યા કહે કે હું રાજાની દીકરી છું કીધું ભલે રાજાની દીકરી હોય પણ તમારા દ્વારા મારી આંખ ફૂટી હવે હું અંધ થયો હવે મારી સેવા કોણ કરે તમે મારી સાથે લગ્ન કરો। અને એ સમયે સુકન્યા એ ઋષિની સેવા કરવા માટે અપરાધને સ્વીકારી અને ઋષિ સાથે લગ્ન કર્યા। લગ્ન બાદ ચ્યવનપ્રાસ એ ચમન નામના ઋષિ એને પુનઃ યૌવન અને આંખ આપે છે અને ઈ ચ્યવન ઋષિએ જ્યારે એને પુનઃ આંખ આપી એટલા માટે થઈને આજે પણ એ ચ્યવન ઋષિના નામથી બજારમાં ચ્યવનપ્રાસ વેચાય છે કે જેનાથી યુવાન એ માણસ એ રોગોની સામે લડી શકે। એવી સુકન્યા દ્વારા સરિયાતી રાજા તરે કથા બતાવી ત્યારબાદ નાભાગનું પવિત્ર ચરિત્ર કથા બતાવી કહે ઇક્ષ્વાકુની અંદર યાદ કરવા જેવું પાત્ર હોય તો એ છે રાજા અમરીશ। અમરીશના ચરિત્રમાંથી શીખવા મળે સવે મનઃ કૃષ્ણ પદા રવિંદયોર વૈકુંઠ ગુણાનુવર્ણને કરો હરેર મંદિર માર્જનાદિષુ શ્રુતિમ ચકારાસ્યુત સત્કથોદયે કહે છે કે સવે મનઃ કૃષ્ણ પદા રાજા અમરીશ કહે છે પરમાત્માએ જે જીવને મન આપ્યું છે
ઈ મન એ ભગવાનના ચરણમાં લગાડવા આપ્યું છે. વચાંશ વૈકુંઠ ગુણાનું વર્ણન ભગવાને જે વાણી આપી એ વૈકુંઠવાસી નારાયણના ગુણગાન ગાવા માટે આપી છે. કરો હરે મંદિર માર્જના દિશુ, ભગવાને જે હાથ આપ્યા છે ઈ ભગવાનની સ્તુતિ હાથ જોડવા માટે. માત્ર હાથ જોડીએ એમ જ નહીં, પણ ક્યારેક કોઈ શિવાલયમાં દેવાલયમાં મંદિરમાં જઈએ તો કોઈ ત્યાં સેવા કરતું હોય તો એને આપણે મદદ કરીએ, એટલા માટે ભગવાને હાથ પગ આપ્યા છે. કહે છે શ્રુતિમ ચકારા સુત કથકથોદયે, આ કાન છે ઈ ભગવાનની કથા સાંભળવા માટે આપ્યા છે. સુધી કહે જીન હરી કથા સુની નહીં, કાના શ્રવણ રંધ્ર અહીં ભવન સમાના. જે કાનો એ ક્યારે કથા નથી સાંભળી ઈ કાનને કાન ન માનજો, એને સર્પને રહેવાનું દર માનજો. અરે સર્પને રહેવાનું દર તો સારું હોય કે એમાં સર્પ રહી તો શકે, આ કાનમાં તો ઈએ ન થાય. કહે છે કાન દ્વારા કથા ભગવાનની સાંભળવી. એ સમયે અમરીશ રાજાના ચરિત્રની અંદર એવી ઘટના બને કે દુર્વાસા ઋષિ દ્વારા અમરીશનો અપરાધ થાય, અને એ સમયે દુર્વાસા ઋષિ અપરાધ અમરીશનો કરે અને ક્ષમા ભગવાન નારાયણની માગવા જાય. નારાયણ કહે છે તમે જેનો અપરાધ કર્યો ને તમે એની ક્ષમા માગો. અને એ સમયે દુર્વાસા ઋષિ અમરીશની ક્ષમા માગે છે. વ્રતોધ્યાપન એકાદશીનું વ્રત હતું, એમાં ભંગ થાય છે અને એ સમયે એકાદશીના વ્રતોધ્યાપન કરવામાં આવ્યું. આ બાજુ ક્ષમા માગી ત્યાંથી વિદાય થયા એ કથા બતાવી. કહે છે ભૂલ તો બધાથી થાય, દુર્વાસા ઋષિ ભલે સંત હતા, અમરીશ ભગવાનના ભક્ત હતા, પણ ભક્તનો અપરાધ ભગવાન સહન ન કરી શકે. અમરીશ રાજા એકાદશી અગિયારસ તિથિ રહ્યા અને એ સમયે વ્રતોધ્યાપન કર્યું. આંગણે દુર્વાસા ઋષિ આવ્યા, કીધું કે મારો નિયમ છે કોઈ બ્રાહ્મણને જમાડવું ને પછી એકાદશી પૂર્ણ થઈ ગણાય. અને એ સમયે દુર્વાસા ઋષિને જમાડવા જાય. દુર્વાસા ઋષિ કહે હું ભોજન પછી લઉં, પેલા હું સ્નાન કરીને આવું. સ્નાન કરવા દુર્વાસા ઋષિ ગયા, આવવામાં મોડું થયું. આ બાજુ તિથિ જવા માંડી, દ્વાદશીનો એ પારણા કરવાના હતા અને એ સમયે દુર્વાસા ઋષિ ન આવ્યા. આ બાજુ અમરીશ રાજા કહે મેં બ્રાહ્મણને વચન આપ્યું માટે જમાડવાના, હવે શું કરું. ત્યાં સમાધાન આપતા કહે કે એક કામ કરો, તમે જળનું પાન કરી લ્યો અને તુલસી પત્ર તમે આરોગી જાઓ, જેથી કરી અને વ્રતનું ખંડન પણ ન થયું કહેવાય અને પારણા પણ થવાય. અને એ સમયે ત્યાં તુલસીનું પાન કરી અને જળનું પાન કરે છે. આ બાજુ દુર્વાસા ઋષિ આવ્યા, એને ખબર પડી કે આને તો પારણા કરી લીધા, કીધું તમે બ્રાહ્મણનો અપરાધ કર્યો. અને એ સમયે ઋષિને એ અમરીશને મારવાનો પ્રયત્ન કરે, ત્યાં અમરીશને જેવા મારવા જાય. અને એ સમયે ત્યાં કૃત્યા નામની એક રાક્ષસી ઉત્પન્ન થાય, કીધું તમે ભગવાનના ભક્તને મારો છો એક સંત થઈને. કૃત્યા નામની રાક્ષસી દુર્વાસાને મારવા દોડે, દુર્વાસા સીધા જ ભગવાનની પાસે જાય. ભગવાન કહે તમે એની ક્ષમા માગો, અને દુર્વાસા ઋષિ રાજા અમરીશની ક્ષમા માગે છે. યાદ રાખજો ભૂલ થાય, પણ આપણે ભૂલ કોઈની કરીએ અને ક્ષમા ભગવાનની માગીએ આવું ન કરવું જોઈએ. જેની આપણે ભૂલ કરી હોય ને એની જ હંમેશા ક્ષમા મગાય. અને ભૂલ તો થતી હોય, મનુજ ગલતી કા પુતલા હે વો અસર હો હી જાતી હે જો કર લે ઠીક ગલતી કો ઉસે ઇન્સાન કહેતે હે. ભૂલ તો થાય, પણ એકને એક ભૂલ વારંવાર ન થવી જોઈએ. ગલતી સે કુછ સીખે તો વો ગલતી ભી ગુરુ હો સકતી હે. કરેલી ભૂલ માંથી આપણે કઈક શીખીએ ને તો એ ભૂલ પણ આપણા માટે ગુરુ સમાન છે. આ બાજુ અમરીશ રાજાના ચરિત્ર પછી મામધાતા અને સોભરી ઋષિની કથા બતાવી છે. ત્યારબાદ ઇક્ષ્વાકુ વંશની અંદર ત્રિશંકુના ચરિત્રની કથા બતાવી. એક સમયે વિશ્વામિત્રને વિચાર આવ્યો કે બ્રહ્માએ જેમ સૃષ્ટિ બનાવી અને આટલું મોટું સ્વર્ગનું નિર્માણ કર્યું, હાલને હું પણ. વિશ્વામિત્ર કહે કે આ ધરતી પર સ્વર્ગ બનાવું. વિશ્વામિત્ર સ્વર્ગ બનાવવાની તૈયારી. અને એ સમયે ત્રિશંકુને કહે છે કે તમે સ્વર્ગની અંદર જાઓ અને ત્યાં જોઈ લો કેવી રીતના બ્રહ્માએ સ્વર્ગનું નિર્માણ કર્યું. ત્રિશંકુ સ્વર્ગની અંદર આવે, દ્વારપાલો રોકે છે, કીધું કે સદેહે તમે સ્વર્ગમાં ન આવી શકો, એના માટે થઈ તમારે ધરતી ઉપર જાઓ, તમે કંઈક સત્કર્મ કરો અને સત્કર્મના ફળ સ્વરૂપે તમને સ્વર્ગમાં પ્રવેશ મળે, સદેહે સ્વર્ગમાં ન અવાય. ત્રિશંકુને રોકે છે દ્વારપાલો. ત્રિશંકુ નીચે આવ્યા. વિશ્વામિત્ર પૂછે છે મેં જે કામ માટે મોકલા હતા એ કામ તમે પૂર્ણ કર્યું, સ્વર્ગ જોયા, કીધું ત્યાં આવવાની ના પાડે છે દ્વારપાલો, કીધું કે તો હવે હું તમને ધરતી ઉપર ન આવવા દઉં. આ બાજુ વિશ્વામિત્ર ધરતી ઉપર ના આવવા દે, પેલી બાજુ સ્વર્ગની અંદર દ્વારપાલો સ્વર્ગમાં ન જવા દે, એટલે વચ્ચે રહ્યા એટલે નામ પડ્યું ત્રિશંકુ, ન તો ઉપર ને ન તો નીચે, વચ્ચે રહ્યા એટલે નામ થયું ત્રિશંકુ. પણ કહેવાય છે કે વિશ્વામિત્રએ શબ્દ સૃષ્ટિ બનાવી ને ત્યાંથી એનું કાર્ય અટકી ગયું. આપણે જે અમુક શબ્દની પાછળ આપણે બ શબ્દ લગાડીએ ને એ વિશ્વામિત્રની શબ્દ સૃષ્ટિ છે. આસન બાસન, મંડપ બંડપ, પેટી બેટી, આ જે પાછળ બ શબ્દ લાગે ને એ વિશ્વામિત્રની શબ્દ સૃષ્ટિ છે કે જેનું કાર્ય પછી ત્યાં અટકી ગયું.
कहे छे ए विश्वामित्र ए त्रिशंकु ना चरित्र नी कथा बताई त्यार बाद अंदर त्रिशंकु ने त्या हरिश्चंद्र राजा थया सत्य माटे सत्य माटे तो आपणे त्यां शुं शुं नथी थयुं भरी दारे तोने कोई वेचाणा कोई तेल कड़ामां बढ़ता घरनी नारीने दानमां दे दिल जेनानो डरता संतने संतपणारे नथी मफतमां मळता सत्य माटे थई हरिश्चंद्र ए पोतानुं आखुं जीवतर वेची दीधुं राम राखे एम रहेवुं दुनियामां कोईने काई न केवुं राम राखे एम रहेवुं भगवान जेम राखे एम रिये पण सत्यने न छोड्युं ए हरिश्चंद्रनी એ કથા બતાવી ત્યારબાદ નવમા સ્કંદમાં આઠમા અધ્યાયની અંદર સગર ચરિત્રની કથા બતાવી બાહુકના પુત્ર સગર રાજા થયા 60,000 પુત્ર હતા દિગ્વિજય માટે યજ્ઞ કરે દિશાઓને જીતવા માટે અશ્વમેધ યજ્ઞ કર્યો આ બાજુ ઇન્દ્રએ વિચાર કર્યો કે જો આ દિશાઓને જીતી લેશે તો મારું ઇન્દ્રાસન છીનવાઈ જશે ઇન્દ્રએ યુક્તિ કરી અશ્વ હતો જે દિશાઓ ઉપર જીત મેળવવા માટેનો જે ઘોડો હતો એ ઘોડાને ઇન્દ્ર ચોરી અને કપિલ મુનિના આશ્રમમાં મૂકી આવ્યા ઘોડો ચોરાણો આ બાજુ સગર રાજાના 60,000 પુત્રોને ખબર પડી કોણે ઘોડો ચોર્યો શોધે છે ચારે બાજુ જોવે તો કપિલ મુનિના આશ્રમમાં ઘોડો જોયો અને એ સમયે બધાએ વિચાર કર્યો આપણે વિજય મેળવવાનો ઘોડો આ કપિલ મુનિ આ સંત થઈને આપણો ઘોડો આ ચોરી કરે મારો મારો કાપો કાપો એમ કહીને કપિલ મુનિની સામે બધા જ 60,000 સગર પુત્રો દોડ્યા આ બાજુ કપિલ મુનિ તો તપમાં હતા અને એ સમયે મારો મારોનો અવાજ સંભળાણો કપિલ મુનિની આંખ ખોલી અનેક વર્ષોથી સંચરિત કરેલી હતી જેવી જ આંખ ખોલી અને એ સમયે સગર રાજાના 60,000 પુત્રો બળી ગયા ઋષિનો અપરાધ થયો 60,000 પુત્રો બળી ગયા આ બાજુ સગર રાજાનો પૌત્ર અંશુમાન એ બધાને શોધવા માટે જાય કે 60,000 અમારા પૂર્વજો ક્યાં ગયા શું થયું હશે કપિલ મુનિના આશ્રમમાં જઈને જોયું તો 60,000 પુત્રો ત્યાં ને ત્યાં મૃત્યુ પાયમાં બળી ગયા અને એ સમયે અંશુમાન ઋષિની માફી માગે છે અમારા સંતાનો દ્વારા તમારો અપરાધ થયો માટે તમે અમને ક્ષમા કરો હવેનો ઉદ્ધાર કરવા માટે મારે શું કરવું જોઈએ કપિલ મુનિ કહે સ્વર્ગની અંદર એક નદી છે જેનું નામ છે ગંગા ત્રિપદ ગામીની છે ભગવાનના ચરણમાંથી પ્રગટ થયેલી છે એ સાક્ષાત ગંગા જો તમારા પૂર્વજોની આ રાખ ઉપર ફરી વળે તો એનો ઉદ્ધાર થાય અને એ સમયે અંશુમાન માતાજીને પધારવા માટે થઈ અને વિનંતી કરે છે પ્રાર્થના કરે છે અંશુમાને ઘણા વર્ષો સુધી તપ કર્યું અંશુમાન તપશ્ચર્યા કરી પણ છતાંય ગંગાજી પ્રસન્ન ન થયા અંશુમાન પુત્ર થયા દિલીપ દિલીપે પણ અનેક વર્ષો સુધી તપ કર્યું છતાંય માં ગંગાજી પ્રગટ ન થયા એ સમયે દિલીપ રાજાના પુત્ર થયા ભગીરથ ભગીરથ રાજામાં ગંગાજીને વિનવે છે પ્રાર્થના કરે ત્રણ ત્રણ પેઢીનું પુણ્ય ભેગું થાય ને ત્યારે ગંગાજી પધારે અને એ ગંગા આપણને સહજતાથી મળી ગઈ એટલે એની કદર નથી થતી આજે પણ તમે એક બોટલમાં ગંગાજળ ભરજો અને એક બોટલમાં ઘરનું સાદું પાણી ભરજો એકમાં પૂરા થઈ જશે સેવાર થઈ જશે પણ ગંગાજળ આજ આપણા ઘરની અંદર વર્ષોથી ભરેલું હોય છતાં એની અંદર એક પૂરો એક જીવાત ન થાય સેવાડ ન થાય વિચાર તો કરો આ ગંગામાં કઈ તાકાત હશે અને એટલા માટે મૃત્યુ સમય માણસનો નજીક હોય ને કે મુખની અંદર ગંગાજી પધરાવો ભલે આખી જિંદગી ચાના પ્યાલા થમ્સઅપના બોટલું પીધી હોય પણ મરણ પથારી પહેર્યો હોય કોઈ એમ નથી કીધું થોડીક થમ્સઅપ પધરાવો આને મોઢામાં કે થોડીક ચા પધરાવો નહીં તરત કે ભાઈ ગંગાજળ લઈ આવો ગંગાજી પધરાવો આ ગંગાની તાકાત છે ગંગાજીની ત્યાં ભગીરથ સ્તુતિ કરતા પ્રાર્થના કરે છે દેવી સુરેશ્વરી ભગવતી ગંગે ભુવન તારીણી તરલ તરંગે હેમા તરલ તરંગે મૈયા ગંગા ભગીરથ ગંગાને પ્રાર્થના કરે હે માં આ પ્રગટ થાવ કપિલ મુનિ શ્રાપથી એમના તેજોગ્નિની અંદર અમારા પૂર્વજો 60,000 પિતૃઓનો તમે ઉદ્ધાર કરવા માટે થઈને હે માં આપ પધારો વિનંતી કરતા પ્રાર્થના કહે તારા કાંઠે રે ભક્તો તારા કાંઠે રે ભક્તો
भगीरथ राजा प्रार्थना करे हे मां पधारो हे मां पधारो प्रार्थी जो इनी अंदर हमारा पूर्वजो हा इना उद्धार माटे पधारो मागसम धरती पर आवु तो પણ વેગ એટલો છે ને કે હું પાતાળમાં જતી રહીશ મને જીલવા માત્ર જોઈએ કીધું એના માટે પહેલા પાતાળ શિવ જો મારા વેગને સહન કરે ને તો હું પધારું ભગીરથ શિવજી મહારાજની ભોળાનાથની સ્તુતિ કરે નાચ્યો છે જાપતીવતી ભીલડી તણા સંગમ એનું તાંડવ નૃત્ય ત્યાં સમી રહી લોક્ય બ્રહ્મ જીવ જંતુ સહડી મળી તાગીતણા તાલમાં એ વાહે શ્રી સોમનાથ સમને સદા પ્રેમથી કહે છે હા હું તૈયાર છું ઘોડાના પ્રસન્ન થયા કીધું બોલાવો ગંગાજીને કહ્યા પધારે ગંગાજીને પધારવાની વિનંતી કરે આ બાજુ ગંગાજી વળી પ્રશ્ન કર્યો ધારું તો ખરા હું તો જગતના પાપને ધોઈશ પણ મારા પાપ કોણ વગેરે કહે છે માં આપ ચિંતા ન કરો અમારો ભારત વર્ષનો કોઈ સાધુ અમારા ભારત વર્ષનો કોઈ સંત કોઈ ઓલિયો પુરુષ કોઈ ફકીર તમારા જલની અંદર જ્યારે સ્નાન કરશે ને તમારા બધા જ પાપનું એ હરણ કરી લેશે માટે હે માં આપ પધારો તું તો પાપીને પાવન કરતી મૈયા ભગીરથ રાજા કહે છે હે ભોળાનાથ મુક્ત કરો મુક્ત કરો અને એ સમયે ભોળાનાથ એક જટા ખોલે અને વહેતા વહેતા સીધા જ જ્યાં કપિલ મુનિ નો આશ્રમ 60,000 જે પુત્રો જે મરણ હતા અંશુમાન ના એ સમયે 60,000 પુત્રોને માં ગંગાજી મુક્તિનું દાન કરે છે એ જ વંશની અંદર આગળ સૌદાસ નામના રાજા થયા એમને ત્યાં ખટબાંગ થયા ખટબાંગ પોતાની ઘડી દીર્ઘબાહુ થયા દીર્ઘબાહુને ત્યાં રઘુ નામના રાજા થયા ઉદાર છે એકવાર રઘુ રાજા સર્વ દક્ષિણ નામનો યજ્ઞ કરે આ યજ્ઞની અંદર રઘુ રાજાએ પોતાનું સર્વસ્વ આપી દીધું પહેરેલું વસ્ત્રનું પણ એને દાન કરી દીધું અને એ સમયે રાજાની કીર્તિ ચારે બાજુ ફેલાઈ ગઈ વધવા લાગી એથી સૂર્યવંશનું એક નામ એ રઘુવંશ પડે છે રઘુ રાજાને ત્યાં પૃથુસ્રવા થયા પૃથુસ્રવાને ત્યાં અજ થયા અજ રાજાના લગ્ન ઇન્દુમતી નામની રાણી સાથે થયા એમને ત્યાં દશરથ થયા દશરથ રાજા અયોધ્યા નગરીના રાજા બને છે અવધપુરી રઘુકુલ મુનિ રાવ વેદ વિદિતે દશરથ નાઉ ધર્મ ધુરંધર ગુણનિધિ જ્ઞાની હૃદય ભગતિ મમ સારંગ પાની અયોધ્યાના રાજા રઘુકુલ મણિ પુણ્ય પ્રતાપી રાજા દશરથ એનું નામ ધર્મ ધુરંધર છે દશરથ રાજા ક્યારે પોતાનો ધર્મ ન ચૂકે તુલસીદાસજી મહારાજ રામચરિત માનસ માં કહે છે ધર્મ ધુરંધર ગુણનિધિ જ્ઞાની શ્રી રામ જય શ્રી રામ જય રામ
અયોધ્યા ના રાજા દશરથ પુણ્ય પ્રતાપી રાજા છે દશરથ નામ ધર્મ ધુરંધર છે પોતાનો ધર્મ ક્યારે ન કે ક્ષત્રિયત્વ નો ધર્મ નિભાવનાર રઘુકુલ રીત સદા ચલી આવી પ્રાણ જાય અરુ વચન ન જાય પોતાના પ્રાણ જવા દે પણ વચન ને ન તૂટવા દે આવી ટેક નાખનારા ધર્મ ધુરંધર રાજા દશરથ બહુ જ્ઞાની છે ત્રણ ત્રણ પત્ની છે કૌશલ્યા કૈકેયી અને સુમિત્રા કૌશલ્યાદિ નારી પ્રિય સબ આચરણ પુનિત પતિ અનુકૂલ પ્રેમ દ્રઢ હરિપદ કમલ વિનય ત્રણ ત્રણ પત્ની છે અને એક અઢળક સંપત્તિ છે અઢળક સંપત્તિ છે પણ સંપત્તિ ને ભોગવનારું સંતાન નથી દશરથ રાજા ચિંતામાં છે પણ શું કરવું કહે છે જીવન ની અંદર જ્યારે જ્યારે સંકટ આવે મુશ્કેલી આવે દુઃખ આવે ત્યારે ગુરુ ના શરણે જવું ગુરુ કે બિના જ્ઞાન નહીં જ્ઞાન કે બિના મહાન નહીં ભટક જતા જબ ઇન્સાન તબ ગુરુ હી દેતા હે જ્ઞાન અને એ સમય ગુરુ પાસે જાય છે ગુરુ ગૃહ ગયે તુરત માહી બાવા દશરથ રાજા ગુરુદેવ આવવાનું કારણ એ છે ભયે ગ્લાની મોરે સુખ નાહી મને બધી પ્રકારના સુખ સંપત્તિના સાધનો બધું છે પણ સુત એટલે એક દીકરો નથી સંપત્તિને ભોગવનાર કોઈ નથી અમારો સૂર્યવંશ રઘુવંશ તરીકે ઓળખાય છે શું અમારો વંશ હવે આથમી જશે એ સમય ગુરુદેવ કહે છે દશરથજી આપ ચિંતા ન કરો ધીરજ રાખો ધરહુ ધીરજ કોઈ સુત ચારી તમે ધીરજ રાખો એક દીકરો નહીં તમારે ત્યાં ચાર ચાર સંતાન થશે અને એ પણ કોઈ સામાન્ય નહીં આવે છે ને તાલીઓથી વધાવો એક વખત વધાવો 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 બેસી જાઓ બધા બેસી જાઓ તમારું સ્વાગત છે તમે આવ્યા ને કથામાં એટલા બેસી જાઓ બધા જ્યાં જગ્યા મળે ત્યાં બેસી જાઓ કે બેનપણી પાસે જવું પડે એમ છે એવું નથી ને બેસી જાઓ માવડિયું વાહ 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 અમે તમારી જ રાહ જોતા હતા કંઈ આવો પછી રામ જન્મ કરાવીએ કેમ મોડા આવ્યા કે બસ કે એવું હતું કાંઈ થોડું થઈ ગયું આવતા રહ્યો આવતા રોટલા ઘડવા ગયા હતા તો સારું એ એક મોટો યજ્ઞ જ છે ને પણ આવીને પાછી જ્યાં જગ્યા મળે ત્યાં બેસી જવાય માવડીઓ પાસે બેનપણીનો આગ્રહ બહુ રહે અમારા પુરુષમાં એવું કાંઈ નહીં બેનપણો કે એવું કાંઈ ન હોય જ્યાં જગ્યા મળે ત્યાં ઢીમ થઈ જવાય બેસી જાય કઈ વાંધો નહીં રસોડાની વ્યવસ્થા હોય અમુક બહેનોની જરૂર પડતી હોય જવું પડતું હોય પણ પછી જ્યાં જગ્યા મળે ત્યાં શાંતિપૂર્વક બેસી જાય હાલો હવે બહુ ખીજાવમાં આવો બેસી જાય ખીજાતા નહીં એમાં હું રોટલા ઘડવા ગયો
તો ખીજાય છે બધાને, પછી કહેતા નહીં કે હું ખીજાણું, આ હું કઈ નથી કહેતો. ધરહુ ધીરજ હોઈ શ્રુત ચારી, હે રાજન આપ ચિંતા ન કરો, એક નહીં પણ ચાર ચાર સંતાન થશે, અને એ પણ કેવા, ધર્મ ભગતિ મમ સારંગ પાની, ધર્મનું આચરણ સાક્ષાત ધર્મનું પાલન કરનારા દીકરા થશે. પણ તમે થોડી ધીરજ રાખો, એક નહીં ચાર સંતાન થશે, અને એ સમય કહે છે તમારે એના માટે પુત્ર કામેષ્ટિ યજ્ઞ કરવો પડશે. કહે યજ્ઞ કરે કીધું શૃંગી ઋષિ, એમના દ્વારા, એ બ્રહ્મનિષ્ઠ છે અને એમના દ્વારા જો યજ્ઞ થાય તો તમારે ત્યાં સંતાન થાય. એ સમયે શૃંગી ઋષિને બોલાવે છે. શૃંગી ઋષિ વશિષ્ઠ બોલાવા, પુત્ર કામ શુભ યજ્ઞ કરાવવા, શૃંગી ઋષિને બોલાવ્યા, અને એક પછી એક ભગતિ સમિત મુનિ આહુતિ દિનહે પ્રગટેવું અગ્નિ શિચરું લીનહે, એક પછી એક આહુતિઓ આપે છે. સ્વાહા સ્વાહા, પુત્ર કામિષ્ટિ યજ્ઞ માટેની આહુતિઓ અપાણી. જેવી જ આહુતિઓ અપાણી, યજ્ઞ નારાયણ પ્રસન્ન થયા. યજ્ઞકુંડમાંથી એક યજ્ઞ પુરુષ પ્રગટ્યા, હાથમાં ચરુનું પાત્ર હતું, પ્રસાદીનું પાત્ર હાથમાં લઈ, અને એ જ સમયે વશિષ્ઠજીના હાથમાં આપે. વશિષ્ઠજી રાજા દશરથના હાથમાં આપે ને કહે છે, આ પ્રસાદ તમે તમારી ત્રણેય રાણીઓને આપજો, યજ્ઞ નારાયણ કૃપા કરશે, તમારે ત્યાં ચાર સંતાનની પ્રાપ્તિ થશે. દશરથજી ખાતા મહેલ ની અંદર આવે, ત્રણેય રાણીઓને પ્રસાદ આપે છે. બે ભાગ કર્યા, એમાં એક ભાગ કૌશલ્યાને આપ્યા, અડધા ભાગના બે ભાગ કર્યા કૌશલ્યા સુમિત્રાને આપે. આ બાજુ સમય ધીમે ધીમે વીતવા લાગ્યો, ત્રણેય રાણીઓએ પ્રસાદ ગ્રહણ કર્યો. પ્રસાદ આપે છે ને એ સમયે જેવો જ પ્રસાદ આરોગ્યો, અને પ્રસાદ આરોગતાની સાથે જ ત્રણેય રાણીઓને મંગલ સ્વપ્ન આવે છે. દિશાઓ ચારે બાજુ ખીલી ઉઠી છે. ત્રણેય રાણીઓ ભગવાનને પ્રાર્થના કરે છે, સંપત્તિ ઘણી છે પણ સંપત્તિને ભોગનાર કોઈ નથી, ગુરુદેવની વંદના કરે છે. આ બાજુ સારા દિવસો રહ્યા, દશરથજી એ સમયે આનંદિત બન્યા છે, કારણ કે ગુરુદેવના આશીર્વાદ છે. આપેલો પ્રસાદ ત્રણેય રાણીઓએ લીધો. અયોધ્યાની દિવાલો જાણે કામના કરતી હોય કે અમારો ટેકો લઈને કોઈ ચાલે. સુંદર મજાની ત્યાં પ્રાર્થનાઓ કરે, ભગવાનનું આરાધન કરે, ભગવાન સાક્ષાત અમારે ત્યાં દીકરો બનીને આવે એવી ભગવાનને પ્રાર્થના કરે છે, સ્તુતિ કરે છે. ચૈત્ર માસ છે, પવિત્ર દિવસ આવ્યો, નવમી તિથિ આવે પૂર્ણાંક, અને એ સમયે આખા જગતને અખિલ બ્રહ્માંડને વિશ્રામ આપવા માટે થઈ. શીતલ મંદ સુર વિહર ગાવું, હરિશિત સૂત સંત મન રાવું. બધા જ સંતો ઋષિ મુનિઓ
जन्म जन्म मुनि जतन कराई अंत काल प्रभु आवत नाही। जे ऋषि मुनि वो जेनु आराधन करे वर्षो सुधी युगो सुधी भगवान न आवे या दशरथ नी भक्ति मां कौशल्या कैकेयी अने सुमित्रा नी भक्ति थी प्रसन्न थया अने गर्भ नी अंदर पधारे। सूर समूह विनती करी पहुंचे निज निज धाम जग निवास प्रभु प्रगटे अखिल लोक विश्राम। आ बाजू भगवान ने बड़ा विनती करे हे नाथ आप पधारो सारी दिशाओं भगवान ने आवानी आशा करे बजाज भक्तों भेगा करी भगवान ना नाम की तारी नो नाय बताना जी हाथ उठाए ने भाव सते दर्शन करा नन महोत्सव में तमे आवू नो गोटे चढ़ावता हो। भगवान ना भक्त एवा हनुमान जी महाराज पेला पधारा। जय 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 हनुमान गुसाई कृपा करो जय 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 हनुमान गुसाई
साहब इनके बधाई, बोले जय श्री राम, बोलो बधाई जय जय श्री राम। अने हमें तो अयोध्या में मर्यादा पुरुषोत्तम भगवान श्री राम जेनी जन्मभूमि आज घना वर्ष थी राम मंदिर नो चुकादो नो तो आवतो આપણા ભારત દેશના ચડતીના દિવસો કહેવાય કે કોર્ટે ચુકાદો આપી દો કે રામ ભગવાન એ અયોધ્યામાં જન્મતા અને ના મંદિરનો ચુકાદો આવી ગયો માટે જય જય શ્રી રામ જય જય શ્રી રામ જય જય શ્રી રામ જય શ્રી રામ જય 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 હનુમાન પુરુષાય કૃપા કરો પેલી વખત ઝાંખી હોય એટલે થોડુંક સ્વાભાવિક છે કે અંદર થી ડર હોય એમ હા બસ એવું કઈ વ્યવસ્થા કરો તમે હા હનુમાનજી ને તમે એમનો હજી એક વાર હનુમાનજી લંકામાં જયારે જવું તું ને આમ છલાંગ લગાવી એટલે આમ બેઠા હતા તમારે નથી મારવાની હો છલાંગ ફરી કે તમે ઉડું કરતલી બાજુ જાવ હે મારે છલાંગા તો હાલો આગળી વાત બીજું રામજી આવે એટલે છલાંગ હું મરાવી હનુમાનજી નું મોઢું કેમ હોય હા બસ એટલે થોડીક વાર રાખજો પછી દુખે તો વાંધો નહીં હું જ આમ કઈ એ તો નો રહીએ આ બાજુ બધા જ ભક્તો ભગવાન મર્યાદા પુરુષોત્તમને આવવા માટે થઈ વિનંતી કરે બધા જ ભગવાનને આવવા માટે અને પ્રાર્થના કરે અને એ પ્રાર્થનાની સાથે આપની અયોધ્યા વાસીઓ બધા ભેગા થયા ભગવાન પુષ્પના ટોપલા ભરી ભરી ના પ્રાગટ્ય થયું અને બધાએ જય જયકાર કર્યો અયોધ્યાના નાથ મારા રાજા શ્રી રામ છે એને મને માયા લગાડી રે અયોધ્યાના
બધા અયોધ્યાવાસીઓ સાથે આવે છે એ ઉત્સવના બધા જ અયોધ્યાવાસીઓ સાક્ષી બન્યા ભગવાન શ્રીરામચંદ્રની કથા રામ પ્રાપ્તિની કથા બપોર પછીના સત્રની અંદર બધા બેસજો ભગવાન શ્રી આરતી કરવાની છે ત્યાર પછી જે કંઈ ભગવાનનો જે પ્રસાદ છે એ પ્રસાદ લઈ અને ત્યાર પછી મહાપ્રસાદ ભોજન દયાતર પરિવારનો ભાવ છે કે ભાઈ બધા આખા સમસ્ત ગામ માટેની રસોઈ બને છે એટલે બધાએ અવશ્ય અહીંયા રસોડું ચાલુ છે તો ભોજન લઈ અને પછી જેથી કરીને અન્નનો પણ બગાડ ન થાય અને ભાગવતજીનો પ્રસાદ પણ તમારા સુધી પહોંચે એટલા માટે દરેક વ્યક્તિએ ગ્રામજનોએ અને જે કાંઈ આમંત્રિત મહેમાનો પધારે છે બધાએ અહીંયા અવશ્ય ભોજન લેવાનું છે યજમાન પરિવારનો એવો આગ્રહ છે મુખ્ય યજમાન બધા આરતીજીની પૂજા માટે પધારો બપોર પછીના સત્રની અંદર આપણે પૂજા કરાવી લ્યો ભૂદેવ પૂજન કરાવી બાકી છે કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે ચરણ દિલપુર
कानि जपापानि जन्मान्तर कृतानि च तानि सर्वाणि नश्यन्तो प्रदक्षिणां पदे पदे। देवाभिवंदनम् देवाभिवंदनम् स्व कल्याणार्थे आत्मा चक्षुर विवंदनम् समर्पयामि ओम भूर्भुवत्वाञ्जनि सुताय विद्महे पवनपुत्राय धीमहि राम भक्ताय नमः ध्यान नमस्करोमि। हेलो बरू